શ્રી રાજસૌભાગ સત્સંગ મંડળ સાયલા પ્રસ્તુત કરે છે દિવ્ય જ્યોતિનો અમર પ્રકાશ પરમ કૃપાળુ શ્રીમદ રાજચંદ્ર. વિશ્વવંદ્ય મહાજ્ઞાન વિભૂતિને અમારી છે આ ભક્તિપૂર્ણ ભાવભીની અર્ઘ્યાંજલિ. મહાન આત્માઓના ગહન ઊંડાણને જાણી કે પામી શકવા તો કોણ સમર્થ છે. વિશાળ અને પાવન ગંગા નદીના કિનારેથી આચમન જેટલું જળ મેળવી શકાય તેવી ભાવનાથી આ ફિલ્મ દ્વારા અમે પરમ કૃપાળુ દેવને સાદર વંદના સાથે અધ્યાત્મ ભાવ રૂપી અંજલિ અર્પીએ છીએ. કોઈ વિરાટ સાગરને દર્શાવવા માટે ખૂબો ધરીએ તેવો આ પ્રયાસ છે. અલૌકિક પ્રતિભાને શબ્દના સાંકડા વિસ્તારમાં દર્શાવવાનો આ અમારો પ્રયત્ન છે. કિંતુ આની પાછળનો ઉદાત્ત આશય એ છે કે પરમ કૃપાળુ દેવના દેહ વિલયના શતાબ્દી વર્ષમાં એમની તારક જીવન ભાવનાઓ, એમણે પ્રરૂપેલા મોક્ષ માર્ગ અને એમણે પ્રગટાવેલી જ્ઞાન જ્યોતનો અધ્યાત્મ પ્રકાશ જન જનના હૃદય સુધી પહોંચાડી શકીએ. પરમ કૃપાળુ દેવના અપૂર્વ અને જાજ્વલ્યમાન સ્વરૂપને અમે અમારી શક્તિ મર્યાદાને કારણે પૂર્ણપણે દર્શાવી શક્યા નથી. આથી આ જીવન દર્શનમાં જે કંઈ ક્ષતિ રહી ગઈ હોય તેને આપ સૌ ક્ષમ્ય ગણશો એવી વિનંતી છે. ગંગાના દર્શને જઈએ પણ એની ભવ્યતાનો ખરો ખ્યાલ આવે ગંગોત્રી જોઈએ ત્યારે. અહિંસા અને સત્યથી જગતને અજવાળનારા મહાત્મા ગાંધીજીના જીવનમાં આ પ્રકાશ પ્રગટ્યો ક્યાંથી? બેરિસ્ટર મોહનદાસ કરમચંદ ગાંધીમાંથી વિશ્વવંદ્ય મહાત્મા ગાંધી બન્યા કઈ રીતે? અહિંસા અને આધ્યાત્મિકતાના એમના પ્રેરણા સ્ત્રોત હતા યોગનિષ્ઠ પરમ કૃપાળુ શ્રીમદ રાજચંદ્રજી. એમની આધ્યાત્મિક પ્રેરણાને સહારે ગાંધીજીએ રાજકીય, આધ્યાત્મિક અને સામાજિક ક્રાંતિ કરી. આવા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી સ્વયં કહે છે, મારા જીવન પર શ્રી રાજચંદ્રભાઈનો એવો સ્થાયી પ્રભાવ પડ્યો કે હું એનું વર્ણન કરી શકતો નથી. હું કેટલાય વર્ષોથી ભારતમાં ધાર્મિક પુરુષની શોધમાં છું, પરંતુ એમના જેવા ધાર્મિક પુરુષ હિન્દમાં હજુ સુધી મેં જોયા નથી. યુરોપના તત્વજ્ઞાનીઓમાં હું ટોલ્સ્ટોયને પ્રથમ શ્રેણીના અને રસ્કિનને બીજા શ્રેણીના વિદ્વાન સમજું છું, પરંતુ રાજચંદ્રભાઈનો અનુભવ એ બંનેથી ચઢેલો હતો. પોતાના જીવન પંથને નવી દિશા આપનાર એ દ્રષ્ટિ વિશે મહાત્મા ગાંધીજી કહે છે, ઘણીવાર કહીને લખી ગયો છું કે મેં ઘણાના જીવનમાંથી ઘણું એ લીધું છે, પણ સૌથી વધારે કોઈના જીવનમાંથી મેં ગ્રહણ કર્યું હોય તો તે કવિશ્રીના જીવનમાંથી જ છે. દયાધર્મ પણ હું તેમના જીવનમાંથી શીખ્યો છું. ખૂન કરનાર પ્રત્યે પણ પ્રેમ કરવો એ દયાધર્મ મને કવિશ્રીએ શીખવ્યો છે. એ ધર્મનું તેમની પાસેથી મેં કુંડા ભરીને પાન કર્યું છે. ગાંધીજી જેવી મહાન વ્યક્તિ પર આટલો પ્રગાઢ પ્રભાવ પાડનાર શ્રીમદની મહત્તા અને ગરિમા કેટલી બધી ઉત્તુંગ હશે. મહાત્મા ગાંધીજી મુઠ્ઠી ઊંચેરા મહામાનવ લેખાયા. એ મહામાનવની ઊંચાઈ જગત નિહાળે છે કારણ કે શ્રીમદની આધ્યાત્મિક પ્રેરણાના સ્ત્રોતથી
તેઓએ આ ઊંચાઈ હાંસલ કરી હતી. ઈસવીસન 1867 ના કાર્તિક પૂર્ણિમા વિક્રમ સંવત 1924 ના સૌરાષ્ટ્રના વવાણિયા ગામમાં રાત્રે 2 વાગે આ મહાન વિભૂતિનો જન્મ થયો. પૂર્ણ ચંદ્રમા સમાન અપ્રતિમ પ્રતિભાથી શોભતા, તત્વ પ્રકાશ રેલાવતા, અમૃતમય જ્ઞાન જ્યોત્સના પ્રસરાવતા, પરિભ્રમણનું દુઃખ પામી રહેલા માનવીઓને દુઃખમાંથી મુક્ત કરાવવા પૃથ્વી પર જન્મેલા પરમ કૃપાળુ દેવને ચાલો હૃદયના સાચા ભાવોથી અને અંતરના છલકાતા આનંદથી વધાવીએ. જન્મા કાળી કાળ કેવળી રાયચંદા દેવ મના લાલ રે આજે દેવ દિવાળી. જન્મા કાળી કાળ કેવળી રાયચંદા દેવ મના લાલ રે આજે દેવ દિવાળી. ભક્તો ના અંતર રાજ પ્રગટ્યા જગત પ્રતિપાલ રે આજે દેવ દિવાળી. ભક્તોના અંતર ઠારવા રાજ પ્રગટ્યા જગત પ્રતિપાલ રે આજે દેવ દિવાળી. આજે દેવ દિવાળી. આજે દેવ દિવાળી. વિરાટ પ્રતિભાના પ્રાગટ્યની પાવન જન્મભૂમિ તે પવિત્ર ગામ વવાણિયા, આ ગામમાં મહાદિવ્યા દેવબાઈની કુખે આ વિભૂતિનો જન્મ થયો. રવજી પંચાળની કુળ પરંપરામાં 71 પેઢીને તારનારો કુળદીપક જન્મ્યો. એ વિભૂતિનું જન્મસ્થળ આજે આધ્યાત્મિક અનુભૂતિનું તીર્થસ્થળ બની રહ્યું છે. શ્રીમદ રાજચંદ્રજીના દાદાજી શ્રી પંચાળભાઈ મહેતા વહાણવટાનો અને વ્યાજવટાવનો ધંધો કરતા હતા. શ્રી રવજીભાઈ બહુ ભક્તિભાવથી સાધુ સંતોની સેવા કરતા, ગરીબોને અનાજ અને કપડાં પણ આપતા. તો મહાદિવ્યા દેવબાઈ પણ ધાર્મિક વૃત્તિવાળા, સરળ સ્વભાવના અને પરોપકારી હતા. શ્રી રવજીભાઈને ત્યાં એક વયોવૃદ્ધ આડતિયા આવતા. એક વખત તેઓ અત્યંત બીમાર પડી ગયા. તે સમયે માતા દેવબાઈએ તેમની ઘણી સેવા ચાકરી કરી. માતા તુલ્ય વાત્સલ્ય ભરી સેવા શુશ્રુષા જોઈને અંતરના આશીષ સાથે આભારવશ એ વૃદ્ધ બોલી ઉઠ્યા, બેટા દેવ, પ્રભુ તમારી કુખે 71 પેઢી ઉજાળનારો કુળનો દીવો પ્રગટાવશે. બેટા, આ ઘરડાના તને લાખ લાખ આશીષ છે. માતા દેવબાઈ સાસુ સસરાની ખૂબ સેવા કરતા હતા. સાસુ ભાણભાઈ તો રાજી રાજી થઈ કહેતા, દેવ, તું તો અમારા ઘરની દેવી છે. તારા જેવી ભલી વહુ કોઈને નહીં હોય. બેટા, તારા સગળા સારા વાના થશે. આવા ભક્તિપરાયણ અને સેવાભાવી માતા પિતાને ત્યાં યુગ પુરુષ શ્રીમદ રાજચંદ્રજીનો જન્મ થયો. એમનું જન્મનું નામ હતું લક્ષ્મીનંદન. એ પછી 4 વર્ષની વયે આ નામ બદલીને રાયચંદ પાડવામાં આવ્યું. સમય જતા તેઓ શ્રીમદ રાજચંદ્ર નામે જગપ્રસિદ્ધ થયા. આ જન્મ યોગી પરમ કૃપાળુ ઝૂલ્યા હતા તે છે આ પારણું. આ બાળક વિશે એક ઓલિયા ફકીરે તેના પિતાશ્રી રવજીભાઈને કહ્યું હતું, રવજી, તેરે કો દો લડકી હોંગે. એક તો બડા નામ નિકાલને વાલા હોગા ઓર દૂસરા ભી અચ્છા હોગા. દોનો લડકે તુમ્હારા નામ રોશન કરેંગે. મગર બડા લડકા સબકો વંદનીય હોગા. બાલ શ્રીમદના દાદા પંચાણભાઈ શ્રી કૃષ્ણ ભક્ત હતા. દાદા પંચાણભાઈને રાજચંદ્ર ખૂબ લાડકવાયો હતો. આ અંગે સ્વયં શ્રીમદ રાજચંદ્રે લખ્યું છે, મારા પિતામાં કૃષ્ણની ભક્તિ કરતા હતા. તેમની પાસે તે વયમાં કૃષ્ણ કીર્તનના પદો મેં સાંભળ્યા હતા, તેમજ જુદા જુદા અવતારો સંબંધી ચમત્કારો સાંભળ્યા હતા.
જેથી મને ભક્તિની સાથે તે અવતારોમાં પ્રીતિ થઈ હતી અને રામદાસજી નામના સાધુની સમીપે મેં બાળ લીલામાં કંઠી બંધાવી હતી નિત્ય કૃષ્ણના દર્શન કરવા જતો આ રહ્યું તે મંદિર શ્રીમદ રાજચંદ્રજીના માતુશ્રી દેવમાં જૈન સંસ્કારો ધરાવતા હતા વવાણિયાના અન્ય વણિક કુટુંબો પણ જૈન ધર્મને અનુસરતા હતા માતાના હૃદયમાંથી વહેતી કરુણા બાળ શ્રીમદના અંતરમાં મોહરવા લાગી આ બધા સંસ્કારોનું મિશ્રણ કોઈ અજબ રીતે ગંગા યમુનાના સંગમની પેઠે બાળક રાજચંદ્રના હૃદયમાં રેલાતું હતું ધર્મની ભાવનાઓનું વ્યાપક આકાશ એમના હૃદયમાં અધ્યાત્મના મેઘ ધનુષ રચવા લાગ્યું તીર્થધામ વવાણિયાની આસપાસ થોડે થોડે અંતરે 18 તલાવડીઓ આવેલી છે ત્યાં બાલ મિત્રો સાથે રાજચંદ્ર ફરવા જતા અને આનંદ કિલ્લોલ કરતા પોતાની એ સમયની નિર્દોષ દશાનું સ્મરણ કરતા રાજચંદ્ર સ્વયં જણાવે છે 7 વર્ષ સુધી એકાંત બાળવયની રમતગમત સેવી હતી રમતગમતમાં પણ વિજય મેળવવાની પરમ જિજ્ઞાસા હતી વસ્ત્ર પહેરવાની સ્વચ્છ રાખવાની ખાવા પીવાની સુવા બેસવાની બધી વિદેહી દશા હતી છતાં હાડ ગરીબ હતું તે દશા હજુ સાંભળે છે એવામાં અંતરમાં જ્ઞાન જ્યોત પ્રગટી એના પ્રકાશમાં આખું એ ભીતર ઝળાહળા થઈ ગયું એક અપૂર્વ ઘટના બની 7 વર્ષના બાળ રાજચંદ્રને એકાએક પૂર્વ અનુસારની સંધિ થઈ જાતિ સ્મરણ જ્ઞાન પ્રગટ્યું ધન્ય રે દિવસ આહો જાગી રે શાંતિ અપૂર્વ રે ગણી સસે ને એક મૃત્યોર્માં અમૃતમ ગમય મૃત્યુમાંથી અમૃતમાં લઈ જાઓ બન્યું પણ એવું કે 7 વર્ષના શ્રીમદે ગુજરી જવું શબ્દ પહેલી વાર સાંભળ્યો અને એમાંથી એમને અમરત્વના એંધાણ મળ્યા વવાણિયામાં રહેતા હતા અમીચંદભાઈ નામના એક સદગૃહસ્થ એમની બાળ શ્રીમદ પર ખૂબ જ વહાલ હતું અમીચંદભાઈ સર્પ કરડવાથી અચાનક ગુજરી ગયા એ સમયે ગુજરી જવું એ શબ્દ બાળક રાજચંદ્રજીએ પ્રથમવાર જ સાંભળ્યો બાળક રાજચંદ્ર દોડ્યા પોતાના વાલા દાદા પંચાણભાઈ પાસે એમણે પૂછ્યું દાદાજી દાદાજી મને એક વાત કહો બોલ બેટા શું છે કેમ આટલો બધો અધીરો થઈને પૂછે છે દાદાજી આ અમીચંદભાઈ ને થયું શું બધા કહે છે એ ગુજરી ગયા હા બેટા બરાબર છે પણ હે દાદા આ ગુજરી જવું એટલે શું તમે સમજાવો ને બેટા હવે જવા દે એ વાત પહેલા જા જમી લે ના દાદાજી પહેલા મને સમજાવો કે ગુજરી જવું એટલે શું પછી બીજી બધી વાત બેટા તારી જીદ તું નહીં છોડે સાંભળ ગુજરી જવું એટલે હવે તે બોલશે નહીં હાલશે ચાલશે નહીં ખાશે પીશે નહીં તો હવે કરશે શું કશું નહીં એનો જીવ નીકળી ગયો એટલે એને તળાવ પાસેના મસાણમાં બાળશે દાદાજી તમારી વાત મને કઈ સમજાતી નથી આવું તે કેમ ગુજરી જવું એ વાતનો ખરો ભેદ પામવા બાળક શ્રીમદ છાનામાના ગામના તળાવ પાસે પહોંચી ગયા તળાવની પાળ ઉપરના બે શાખાવાળા બાવળ ઉપર ચડીને જોયું તો ખરેખર ચિતા ભળતી હતી કેટલાક માણસો આસપાસ બેઠેલા હતા તે વખતે શ્રીમદને
પ્રથમ તો ધિક્કારની લાગણી થઈ કે આ લોકો કેટલા બધા ક્રૂર છે કે જે આવા સારા માણસને બાળે છે. પછી આ પરથી શ્રીમદને તત્વનો ઉહાપો થયો. એમના વિચારશીલ ચિત્તમાં વળી એક સવાલ જાગ્યો. આ શરીર તો એનું એક છે, એમાંથી ચાલ્યું ગયું શું? એ કયું તત્વ છે? એમ વિચાર કરતા કરતા જ જાણે જ્ઞાન પરનું આવરણ ખસી ગયું ને જ્ઞાન પ્રકાશ ફેલાઈ રહ્યો. એના તેજમાં તેમને પૂર્વ જન્મનું સ્મરણ થયું. જાતિ સ્મરણ જ્ઞાન ઉપજ્યું. સમય જતાં આ જ્ઞાનનો ઘણો વિસ્તાર થયો. 7 વર્ષની ઉંમરના બાળ રાયચંદને પિતા રવજીભાઈ ભણાવવા માટે વવાણિયાની તાલુકા સ્કૂલમાં ગામઠી નિશાળે લાવ્યા. આ રહીએ નિશાળ કે જ્યાં તેઓ ભણવા માટે ગયા હતા. જો કે આજે આ નિશાળને નવું રૂપ અપાયું છે. તેમની સ્મરણ શક્તિ એવી તીવ્ર હતી કે એકવાર પાઠ વાંચતા તે પૂરેપૂરો યાદ રહી જતો. માત્ર 2 વર્ષમાં તો ગુજરાતી 7 ચોપડીઓનો અભ્યાસ એમણે પૂર્ણ કર્યો, જેની પ્રાપ્તિ માટે અપાર પુરુષાર્થ કરવો પડે તે એમને સહજમાં પ્રાપ્ત થતું હતું. તેજસ્વી રાજચંદ્રને મોનિટર તરીકે અન્ય વિદ્યાર્થીઓનું વર્ગકામ જોવાની કામગીરી સોંપતા હતા, વર્ગ શિક્ષકનું કાર્ય પણ કરતા. તેમની નિખાલસતા, સરળતા અને ભદ્રિકતા જેવા ગુણોને લીધે તેઓ વિદ્યાર્થી વર્ગમાં ખૂબ પ્રિય હતા. રમતગમતના શોખીન રાજચંદ્ર વિનોદી અને આનંદી હોવાથી મિત્રોને એમની સાથે મોજ આવતી. આમ 7 વર્ષથી 11 વર્ષ સુધીનો કાળ કેળવણીમાં વ્યતીત થયો. શાળાનો અભ્યાસ છોડ્યા પછી પણ શ્રીમદ અન્ય પુસ્તકોનો ઘેર રહીને નિયમિત અભ્યાસ કરતા હતા. નાની વયમાં જાતિ સ્મરણ જ્ઞાન, નિશાળના કાળમાં અસાધારણ સ્મરણ શક્તિ, એમાં ભાવ ઉત્કૃષ્ટ કવિત્વ શક્તિ. શ્રીમદ આ જન્મ કવિ હતા. એમના ચિત્તમાં નૈસર્ગિક કાવ્ય ઝરણું વહેતું હતું. શ્રીમદનું હૃદય ખૂબ સંવેદનશીલ અને ઉર્મી પ્રદાન હતું. લોકોના દુઃખ, દેશની અને પ્રજાની દુર્દશા એમના સુકોમળ હૃદયને ઝંકૃત કરી દેતી અને હૃદયની એ વેદના કાવ્યધારા રૂપે વહેવા લાગતી. 8 વર્ષની વયે શ્રીમદે પ્રથમ કવિતા લખી હતી, જે પાછળથી તપાસતા તેઓને સમાપ લાગી હતી. 11 વર્ષની વયથી એમણે ચોપાનિયામાં વિવિધ વિષયો પર લખાણ લખવા માંડ્યું. અત્યંત નાની વયે અનુપમ કાવ્ય રચના કરનાર તેઓ કવિ રાયચંદ તરીકે સર્વત્ર ખ્યાતિ પામ્યા. માતા દેવમાં સંસ્કાર અને સ્વાવલંબન આવે તે માટે સતત પ્રયત્ન કરતા. એક દિવસ પૂજ્ય દેવમાએ શ્રી રાજચંદ્રને શાક સમારવા કહ્યું. બેટા, આમ આવ, જરા શાક સમારી દે. હા માં, લાવ. બાળ શ્રીમદ શાક સમારતા જાય અને આંખમાંથી આંસુની ધારા વહેતી જાય. દેવમાને થયું કે દીકરાને શું થયું, તે શા માટે રડે છે? તેથી પૂછ્યું, અરે આંસુ શાક સમારતા તને આંસુ થાય છે? માતાને બાળ રાયચંદ શું કહે? હૃદયમાં તો લીલોત્રીના જીવો પ્રત્યે અનરાધાર કરુણા વરસી રહી હતી. જ્ઞાનીની આ અંતરવેદના કોણ સમજે? વિક્રમ સંવત 1836માં જન્મેલા દાદા પંચાણભાઈનું અવસાન તેમની 98 વર્ષની વયે થયું. ત્યારે બાલ રાજચંદ્રની વય 10 વર્ષની હતી. એમને સ્મશાને લઈ જતા હતા ત્યારે આ બાળકે જ નનામીની આગળ ચાલી છાણી ઉપાડી હતી. એમણે સ્વયં પોતાના પ્રિય દાદાને અગ્નિદાહ આપ્યો. હાથમાં છાણી લઈને ચાલતા બાળ રાયચંદ ઊંડા વિચારમાં ડૂબી ગયા. દેહ શું? આત્મા શું? મૃત્યુ શું? દેહાતીત શું? નનામીની આગળ ચાલતા બાળ રાયચંદને પગમાં લાંબી શૂળ ભોંકાઈ ગઈ. બાળ રાયચંદે પગમાં ભોંકાયેલી શૂળની પરવા કરી નહીં, કોઈને ખ્યાલ પણ આવવા દીધો નહીં. આસપાસ બનતી આવી સામાન્ય ઘટનાઓ વિભૂતિના અસામાન્ય જીવનને પ્રગટ કરતી જતી હતી. કચ્છના દિવાન મણિભાઈ જશભાઈએ અપ્રતિમ પ્રતિભાશાળી બાળક રાજચંદ્રને આદરપૂર્વક કચ્છના ભુજ શહેરમાં બોલાવ્યા. ભુજમાં રાજચંદ્રએ ધર્મ વિશે માર્મિક
અને મનનીય પ્રવચન આપ્યું. પ્રભાવિત થયેલા લોકોએ એ સમયે જ અનુભવ્યું કે આ તેજસ્વી બાળક આગળ જતા મહાપ્રતાપી વિજયવાન ધર્માત્મા થશે. ખરેખર આ 10-11 વર્ષનો નાનો બાળક નહોતો, પણ પૂર્વનો આરાધક એવો જ્ઞાન વૃદ્ધ પુરુષ હતો. અસાધારણ બુદ્ધિ પ્રભાવ અને સ્મૃતિ અતિશય દાખવનારા બાળ રાયચંદની ખ્યાતિ ચો તરફ પ્રસરવા લાગી. કચ્છના કોળાએ ગામના હેમરાજભાઈ અને નલિયાના રહીશ શાહ માલશીભાઈ બાળ કવિરાજના શક્તિ સામર્થ્ય જોઈને વિચારે છે, અરે આવા પ્રતિભાવાન બાળકને જ્ઞાનના ધામ સમા કાશી મોકલીને પંડિતો પાસે ભણાવીને જ્ઞાન સાગર બનાવીએ તો કેવું સારું. આ માટે તેઓ કચ્છથી સાંઢણી પર સવાર થઈને વવાણિયા થઈ મોરબી આવ્યા. તે દરમિયાન વવાણિયાથી મોરબી આવેલા બાળ રાયચંદ મોરબીના ન્યાયાધીશ શ્રી ધારશીભાઈ સાથે સિગ્રામમાં બેસીને રાજકોટ ગયા. સિગ્રામમાં બાળ રાયચંદભાઈનો શ્રી ધારશીભાઈ સાથે વાર્તાલાપ થયો. આ વાતચીતમાં તેજસ્વી રાજચંદ્રની પ્રતિભા છલકાઈ રહી. અસાધારણ બુદ્ધિ પ્રતિભા અને અદ્ભુત વાતછટા જોઈને ન્યાયાધીશ ધારશીભાઈએ રાજકોટમાં પોતાના ઉતારે રહેવા શ્રીમદને આગ્રહ કર્યો. પણ બાળ શ્રીમદે પોતાના મામાને ત્યાં રહેવાનું પસંદ કર્યું. તેમ છતાં ધારશીભાઈને એમને ત્યાં અવારનવાર આવવાનું વચન આપ્યું. શ્રીમદ શ્રી ધારશીભાઈ સાથે મોરબીથી રાજકોટ આવ્યા છે એમ જાણીને બંને મામા અંદરોઅંદર વાતચીત કરવા લાગ્યા કે આ સારો મોકો મળ્યો. ઘણા વખતથી બંને મામા ન્યાયમૂર્તિ શ્રી ધારશીભાઈની પાછળ હતા. હવે લાગ મળતા વિચાર્યું કે આપણે ધારશીભાઈને મારી નાખીએ. શ્રીમદ ભોજન લેતા હતા, કિંતુ એમની પારગામી પ્રજ્ઞા મામાઓનો આ અશુભ હેતુ જાણી ગઈ. તેઓને દુષ્કૃત્ય કરતા બચાવવા માટે શ્રીમદે ધારશીભાઈને ચેતવ્યા. ધારશીભાઈ નિષ્કારણ ઉપકારી એવા આ પ્રજ્ઞાશીલ બાળકની કૃતજ્ઞ ભાવે મનોમન સ્તુતિ કરવા લાગ્યા. હવે આ તરફ શ્રીમદના જ્ઞાનમાં બે ભાઈઓ મોરબીથી રાજકોટ આવી રહ્યાનો ભાસ થયો. શ્રીમદે એમના ઉતારાની વ્યવસ્થા ધારશીભાઈને ત્યાં કરાવી અને એ ભાઈઓને સામા આવવાના રસ્તે લેવા ગયા અને તેમને નામ સાથે બોલાવ્યા. બંને બંધુઓને અપાર આશ્ચર્ય થયું. આ બાળ કવિએ તેમના નામ કેવી રીતે જાણી લીધા? આજ માર્ગે અત્યારે આવીએ છીએ તે કેમ જાણ્યું? એમણે જિજ્ઞાસાથી પૂછતા બાળ મહાત્મા રાયચંદે કહ્યું કે ભાઈ, આત્માની તો અનંત શક્તિ છે. આ ઘટનાએ બંનેને વિચારતા કરી મૂક્યા. જેમને કાશી જઈને પંડિત બનાવવાનું વિચાર્યું હતું એ તો ખુદ મહામાનવ છે. આ દિવ્ય શક્તિવાળા મહાત્માને શું ભણવાનું બાકી હોય? આમ છતાં એમણે કાશી મોકલીને પંડિતો પાસે વિદ્યાભ્યાસની સઘળી સગવડ કરી આપવાની વિનંતીનો શ્રીમદને સ્વીકાર કરવા કહ્યું. શ્રીમદે વિનયપૂર્વક કિંતુ દ્રઢતાથી ના પાડી. પછી તે કચ્છી ભાઈઓએ પોતાનું આવવાનું પ્રયોજન તથા બાળ મહાત્મા રાયચંદભાઈ સાથેની પ્રથમ મુલાકાતની વાત ધારશીભાઈને કરી. ધારશીભાઈ તો આ સમગ્ર ઘટના સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા. શ્રીમદના જ્ઞાનાદિ ગુણોનું અચિંત્ય મહાત્મ્ય તેમને સમજાયું. ધારશીભાઈ સાથેના આ પ્રસંગ સમયે શ્રીમદની ઉંમર માત્ર 10-11 વર્ષની હતી. શ્રીમદના બાળ હૃદયમાં ભાવિના પડઘા ગુંજતા હતા. નિર્મળ જ્ઞાન બળને કારણે તેઓને ભાવિ દર્શન થતું હતું. કોઈ વ્યક્તિનું અહિત કે અનિષ્ટ થવાનું હોય તેનો તેમને અગાઉથી ખ્યાલ આવી જતો. આવે વખતે કરુણાળુ બાળ શ્રીમદ એમને અગમચેતી આપી એ વ્યક્તિને અનિષ્ટમાંથી ઉગારી લેતા હતા. શ્રીમદના ઘરથી થોડે દૂર રહેતા એક કરાસિયાને ઘોડી પર બેસીને સાંજે ફરવા જવાનો નિત્યક્રમ હતો. એ રીતે ગરાસિયા બાપુ એક વખત ફરવા નીકળ્યા ત્યારે શ્રીમદ તેમને સામા મળ્યા. શ્રીમદે જણાવ્યું, આજે ઘોડી લઈને ફરવા જવાનું માંડી વાળો.
ઘણું કહેવા છતાં બાપુ માન્યા નહીં. એ તો ફરવા ગયા. ગામ બહાર પહોંચ્યા ત્યાં તો ઘોડીએ કૂદકો મારીને તોફાન શરૂ કર્યું અને તેમને પછાડ્યા. ખબર પડતા ચાર જણા તેમને ચોફાળમાં ઉચકી ખેર લાવ્યા, પણ થોડા સમયમાં તેમનું મરણ થયું. સાચું તેજ મારું, આ હતી પરમ કૃપાળુ દેવની જીવન દ્રષ્ટિ. એમની આ સમયની સ્થિતિ વિશે તેઓ શ્રી લખે છે. હળવે હળવે મને જૈનોના પ્રતિક્રમણ સૂત્ર ઇત્યાદિ પુસ્તકો વાંચવા મળ્યા. તેમાં બહુ વિનયપૂર્વક સર્વ જગત જીવથી મિત્રતા ઈચ્છી છે. તેવામાં કંઠી તૂટી ગઈ એટલે ફરીથી મેં બાંધી નહીં. તે વેળા બાંધવા ન બાંધવાનું કંઈ કારણ મેં શોધ્યું નહોતું. કુટુંબની આર્થિક પરિસ્થિતિ નબળી પડી તેથી 13 વર્ષની વયે શ્રીમદને પિતાની દુકાને બેસવાની જવાબદારી આવી પડી. પરંતુ દુકાને બેસીને પણ શ્રીમદે વેપાર અને વ્યવહાર તો વિશિષ્ટ જ કર્યો. બાહ્ય વસ્તુઓનો વ્યાપાર કરવા સાથે એમણે આંતરવસ્તુ આત્મવસ્તુનો વેપાર વધારવા માંડ્યો. દુકાનમાં વેપાર કરતા હતા છતાં અંતરયાત્રા તો અવિરત ચાલુ રહી. કેટલાય ગ્રંથોનો સ્વાધ્યાય કર્યો. રામ વગેરેના પ્રેરક જીવનચરિત્રો પર કવિતાની રચના કરી. આ સમયે વેપારમાં પણ તેમની આગવી નૈતિકતા અને પ્રામાણિકતા પ્રગટ થતા. તેઓએ ક્યારેય કોઈને ઓછું કે અધિકું તોલી દીધું નહોતું. પોતાના જન્મસ્થળ વવાણિયામાં જેટલું ધાર્મિક સાહિત્ય મળતું હતું તે બધું તો શ્રીમદે ક્યારનું વાંચી નાખ્યું હતું. એ પછી શ્રીમદને વારંવાર મોરબી જવાનું થતું. મોરબીના ધર્મપરાયણ શ્રી વિનયચંદભાઈ દફતરી અને તેમના પિતાશ્રી પોપટભાઈ દફતરીને શ્રીમદ પ્રત્યે પ્રથમ દર્શને જ અપૂર્વ સ્નેહ જાગ્યો. તેથી શ્રીમદ જ્યારે પણ મોરબી પધારતા ત્યારે તેમનો સમાગમ કરવાની એકે તક તેઓ ચૂકતા નહીં. તેઓ પુસ્તકો મેળવી આપવામાં શ્રીમદને સહાય કરતા. તેમનું ઘર એ શ્રીમદજીનું વાંચનાલય, લેખનાલય અને પુસ્તકાલય બની ગયું. 13 થી 16 વર્ષ સુધીનો સમયગાળો એટલે શ્રીમદનો ધર્મમંથન કાળ. વેદાંત, સાંખ્ય, યોગ, બૌદ્ધ, જૈન આદિ ષડદર્શનનું સ્વરૂપ દર્શાવનારા ઉપલબ્ધ ગ્રંથોનું ખૂબ અલ્પ જ સમયમાં ઊંડું અવગાહન કરી લીધું. એમને લાગ્યું કે જૈન દર્શનનો સ્યાદવાદ એટલે જ નિરાગ્રહ, અને આ નિરાગ્રહ એ જ જૈન દર્શન. શાસ્ત્રોના અધ્યયનને અંતે એમણે અનુભવ્યું કે જૈન દર્શનમાં સર્વ દર્શનોને પોતાના વિશાળ અંગમાં પટમાં સમાવી લે એવી અદ્ભુત વિશાળતા છે. ચિદાનંદજી, આનંદધનજી, દેવચંદ્રજી, હરિભદ્રજી, યશો વિજયજી, હેમચંદ્ર સુરેશ્વરજી, સામંતભદ્રજી, સિદ્ધસેનજી, કબીર, નરસિંહ મહેતા, સુંદરદાસ, અખા, બનારસીદાસજી આદિ આધ્યાત્મિક યોગી પુરુષોના વચનો પ્રત્યે પરમ ઉલ્લાસ પ્રગટ્યો. શાસ્ત્ર ગ્રંથોનો મર્મ અને ભક્તોની અનુભવ વાણી શ્રીમદજીના હૃદયમાં તાણાવાણાની માફક ગૂંથાઈ રહી અને અપૂર્વ જ્ઞાન સંગીત ગુંજી રહ્યું. તેના ફળ સ્વરૂપે 16 વર્ષ અને 5 માસની ઉંમરે તો શ્રીમદે દર્શન પ્રભાવક મોક્ષમાળાનું માત્ર 3 દિવસમાં સર્જન કર્યું. એમને માટે સર્જન એ કોઈ સભાન પ્રયાસ કે જાગૃત આયાસ નહોતો, પણ એમાં એમના અંતરનું નવનીત અને તત્વ વિચારનો મર્મ આપોઆપ છલકાઈ જતો હતો. આ ગ્રંથનું શ્રીમદના શ્રીમુખે પ્રથમ શ્રવણ કરવાનું સદભાગ્ય તે સમયે વવાણિયામાં ઉપસ્થિત 3 સાધ્વીજીઓને પ્રાપ્ત થયું. બન્યું એવું કે મોક્ષમાળાની રચના સમયે એના 67મા પાઠ પર શાઈ ઢોળાઈ ગઈ. તેઓ શ્રીએ એ પાઠનું પુનઃલેખન કર્યું. એ પુનઃલેખન કરતા ગહન તત્વજ્ઞાનથી ભરેલું અનુપમ કાવ્ય સર્જાયું. આ કાવ્ય તે બહુ પુણ્ય કેરા પુંજથીનું અમૂલ્ય તાત્વિક વિચારનું કાવ્ય. બહુ પુણ્ય કેરા પુંજથી શુભ દેહ માનવ નો મળ્યો તો એ અરે ભવ ચક્રનો
सुख प्राप्त करता सुख टळे छे लेश ए लक्षे रहो क्षण क्षण भयंकर भाव मरणे का हो राची रहो। आ समय परम अंतरंग त्यागी श्रीमत जीए ब्रह्मचर्य विषय कहूं। निरखी ने नव यौवना लेश न विषय निदान गणे काष्टनी पूतली ते भगवान समान। वड़ी हृदयना परम आनंद थी जिनेश्वर भगवान नी भक्ति नु महात्म्य दर्शावता पद्मा कहूं। शुभ शीतलता मय छाए रही मन वांछित ज्या फल पंक्ति कही जिन भक्ति ग्रहो तरु कल्प अहो भजिने भगवंत भवंत लहो। आ पदो श्रीमद मा आंतर जगत नी ओळख आपे छे। तत्वरसिक अंतःकरण नी निर्मलता गहनता अने निर्लेपता नु केवुं मनहर दर्शन। एमना वैराग्य नो रंग आ काव्यो मा केवो छळके छे। विक्रम संवत 1940 मा श्रीमद्ना अवधान प्रयोगोनो आरंभ थयो। अवधान एटले एक साथे भिन्न भिन्न विषयोने एकाग्रपणे अवलोकीने तेनुं अंतःकरणमां अवधारण करवुं। श्रीमद मोरबी आव्या हता। मोरबीना वसंतबागमां अंगत मित्रमंडल समक्ष नवा नवा विषयो लईने तेवा अष्टावधान प्रयोगो कर्या। ए पछी श्रीमद्जीए 16 अवधान 52 अवधान अने त्यार बाद हरण फाल भरी 100 अवधान करी बताव्या। मात्र 16 वर्षनी वये तेओ शतावधानी कवि तरीके देश भरमां जाणीता बन्या। मुंबईमां सर फरामजी कावसजी इंस्टिट्यूटमां चीफ जस्टिस सर चार्ल्स सार्जेंटना अध्यक्ष पदे शतावधानना सौथी महान प्रयोगनुं आयोजन करवामां आव्युं। अत्यंत विशाळ पाया पर योजायेला आ कार्यक्रमने बहोळी प्रसिद्धि मळी हती। आ प्रयोग ने कारणे अनेक विद्वानों पंडितों ज्योतिषियों श्रीमत तरफ आकर्षाया। आ प्रयोगों ने लीधे श्रीमत नी अलौकिक शक्ति थी प्रभावित थयेला विशाल वर्गे साक्षात सरस्वती अने हिंदना हीरा जेवा खिताबों थी एमनी नवाजेश करी। तेवा युवान श्रीमत यशोगान करती मानव मेदनी वच्चे पण शांत सौम्य अडोल गांभीर्य धारण करीने आसपास सर्जाती सगळी घटनाओ जोता हता। विभूतिना अतिंद्रिय अंतर्मुखपणानुं एमांथी प्रमाण मळतुं हतुं। मुख्य न्यायमूर्ति सर चार्ल्स सार्जेंटे आवा प्रयोगो इंग्लेंडमां करवानुं सूचन कर्युं। आ सूचने श्रीमद्ना हृदयमां विचार प्रेर्यो के एमांथी लौकिक सिद्धि अने प्रतिष्ठा मळे तो खरा, पण मारा जीवननुं क्या ए प्रयोजन छे। आथी એમણે ક્ષણનાએ વિલંબ વિના સર ચાર્લ્સ સાર્જન્ટના સૂચનનો અસ્વીકાર કર્યો। એટલું જ નહીં, તત્કાળ આવા પ્રયોગો પણ બંધ કરી દીધા। શતાવધાનના આ પ્રયોગ પ્રસંગે મુંબઈના અગ્રગણ્ય 10 વિદ્વાન જ્યોતિષીઓએ મળીને શ્રીમદના ગ્રહ જોયા અને એ ગ્રહ પરમેશ્વર ગ્રહ ઠરાવ્યા। તજજ્ઞ જ્યોતિષીઓને મળવાનું થતાં શ્રીમદને જ્યોતિષ વિજ્ઞાન જાણવાનું સાધન પ્રાપ્ત થયું। ભદ્રબાહુ સ્વામીકૃત ભદ્રબાહુ સંહિતા જેવો જ્યોતિષ વિજ્ઞાનનો અપૂર્વ અલભ્ય ગ્રંથ તેઓ વાંચી ગયા। શ્રીમદના આ અસાધારણ જ્યોતિષ વિજ્ઞાનની ખ્યાતિ સર્વત્ર પ્રસરી ગઈ, એટલે સ્નેહી સંબંધીઓ તેમજ અન્ય લોકો તેમને જ્યોતિષ બતાવવા આવવા લાગ્યા। પરિણામે જ્યોતિષ જોવાની બાબતને પરમાર્થ બાધક ગણીને તેને ગૌણ કરી દીધી। શ્રીમદની કીર્તિ દિગ દિગંધમાં પ્રસરી ગઈ। તેઓ કીર્તિની ટોચે પહોંચ્યા હતા ત્યારે સર્પ કાંચળી ઉતારી દે તેમ જગતને આંજી દેનારા બાહ્ય પ્રદર્શનોને તૃણવત ગણીને સહજતાથી તેનો ત્યાગ કર્યો। મોક્ષમાળાના પ્રકાશનમાં વિલંબ થતા આગોતરા ગ્રાહકો કચવાટ કરતા હતા, તેથી શ્રીમદે સંવત 1942માં અપૂર્વ વૈરાગ્ય દર્શાવતા અનિત્ય આદિ 12 વૈરાગ્ય ભાવનાઓને હૃદયસ્પર્શી શૈલીથી આલેખતા ભાવનાબોધ નામના ગ્રંથનું સર્જન કર્યું અને તે ભેટ રૂપે આપ્યું।
શુક્લ અંતકરણવાળા વૈરાગ્યમાં ઝીલી રહેલા શ્રીમદનો સર્વસંગ પરિત્યાગ કરી નીકળી પડવાનો મહાન મનોરથ હતો. પણ હજી માતા પિતાદીની અનુજ્ઞા મળી શકી નહોતી. એકવાર આંગણામાં શ્રીમદ અને તેમના માતા દેવમાં બેઠા હતા. શ્રીમદે વિનયપૂર્વક માતાને કહ્યું, માં, મારે તમને એક વાત કહેવી છે. કહીને દીકરા. માં, મારે તારી રજા જોઈએ છીએ. શેની રજા? મારે તો વૈરાગ્ય ધારણ કરીને જંગલમાં જવું છે. માં, મારે સાધુ થવું છે. ના દીકરા, ના. તું તો મારી આંખનું રતન છે. રવજી પંચાળની કુળક પરંપરાને તું અજવાળનારો દીવો. તારી થકી તો આખું કુળ ઉજળું છે. માં, એ કુળની ઉજળી પરંપરા હું સાધુ થઈશ તેથી વધશે, ઘટશે નહીં. હા બેટા, તું સાધુ થાય તે મારો જીવ કેમ માને? તું જંગલમાં વસે તો મારું કાળજું કપાઈ જાય. માં, જીવતો જોગી હશે તો કોઈ દિવસ એનું મોં જોવા મળશે, તારે બારણે આવશે, તારા ખબર અંતર પૂછશે. ના દીકરા, મારું મન માનતું નથી. તારા વિના હું કેમ જીવીશ? માં, રડીશ નહીં, આટલા બધા આંસુ સારીશ નહીં. તને ગમશે એમ કરીશ બસ, પણ હવે દુઃખ ન લગાડતી. દેવ જેવી દેવતાએ ભાવનાઓવાળી માતા હોય અને કોઈની લેશ મનમાં ક્લેશ ન થાય એવું ઈચ્છનારા પુત્ર હોય ત્યાં સદાય સ્નેહનો જ વિજય થાય છે. ભગવાન મહાવીરના વિતરાગ માર્ગના આરાધક શ્રીમદ રાજચંદ્ર માતાના અજોડ વાત્સલ્યની કઈ રીતે ઉપેક્ષા કરી શકે? આ નાનો લાગતો પ્રસંગ ઘણી ગહન વાત કહી જાય છે. ભગવાન મહાવીરે માતા ત્રિશલા રાણીના ગર્ભમાં હતા ત્યારે માતા પુત્રવિયોગમાં શોકગ્રસ્ત ન થાય એ કારણે માતાની હાજરીમાં અણગારત્વમાં પ્રવેશ ન કરવો એમ સંકલ્પ કર્યો હતો. તેઓના જ આ અંતેવાસી શિષ્યે એ જ આદર્શનું અનુકરણ કર્યું. ભગવાન મહાવીર સંસારમાં રહ્યા છતાં જલ કમલવત નિર્લેપ રહી શક્યા તેમ શ્રીમદ પણ ભોગી છતાં યોગી બની રહ્યા. પારાવાર ખેત સહિત અનિચ્છાથી અનુત્સાહથી શ્રીમદને ગૃહસ્થાશ્રમમાં તથા વ્યવસાયમાં જોડાવવાનો કર્મોદય આવ્યો. આખરે શ્રીમદ 20મા વર્ષે સંવત 1944ના મહાસુદ 12ના શુભ દિવસે ઝવેરી રેવાશંકર જગજીવનના વડીલ બંધુ પોપટલાલ જગજીવનના સુપુત્રી શ્રી ઝબકબેન સાથે મોરબીમાં લગ્ન ગ્રંથિથી જોડાયા. એમને ત્યાં છગનલાલ અને રતિલાલ એમ બે સુપુત્રો તથા જવલબા અને કાશીબા એમ બે પુત્રી રત્નોનો જન્મ થયો. શ્રીમદના બાહ્ય સંજોગો વિષમ હતા. અર્થોપાર્જન અર્થે વવાણિયાનું ક્ષેત્ર બહુ નાનું હતું એટલે સ્વાભાવિક રીતે શ્રીમદનો મુંબઈ ગમન માટે નિર્ણય થયો અને શ્રી રેવાશંકરભાઈના નિમંત્રણથી રેવાશંકર જગજીવનની પેઢી સાથે જોડાયા. મંગલમૂર્તિ શ્રીમદના પુણ્ય પ્રભાવે થોડા જ સમયમાં એ પેઢી નામાંકિત પેઢી બની ગઈ. શ્રીમદની વ્યવસ્થા શક્તિ અજબ હતી. નીતિમત્તાનું અને પ્રામાણિકતાનું ધોરણ અસાધારણ હતું. ગૃહસ્થાશ્રમ તથા વ્યવસાયમાં પડ્યા પછી પણ શ્રીમદ કંઈ મોહાસક્ત ન હતા, પણ અત્યંત અનાસક્ત જ રહ્યા હતા. 21મે વર્ષે 1945માં લખાયેલા સ્ત્રી સંબંધી મારા વિચાર એ શીર્ષકવાળા લેખમાં શ્રીમદ લખે છે, સ્ત્રી એ સંસારનું સર્વોત્તમ સુખ માત્ર આવરણિક દ્રષ્ટિથી કલ્પાયું છે, પણ તે તેમ નથી જ. સ્ત્રીમાં દોષ નથી, પણ આત્મામાં દોષ છે. સ્ત્રીના સંબંધમાં જિજ્ઞાસા ઓર છે, વર્તના ઓર છે, પણ દુઃખ એ છે કે જિજ્ઞાસા નથી છતાં પૂર્વકર્મ કાં ઘેરે છે. તેવી જ રીતે તેમના અન્ય પત્રમાં વ્યવસાય બાબતનો માર્મિક ખુલાસો જોવા મળે છે. પરાર્થે આ વ્યાપાર નામનું કાર્ય કરીએ છીએ. કુટુંબ છે તેનું પૂર્વનું કરેલું કરજ આપી નિવૃત્ત થવા અર્થે રહ્યા છીએ. જગત કંઈ લેવાને માટે પ્રવૃત્તિ કરે છે. આ પ્રવૃત્તિ
દેવાને માટે થતી હશે એમ લાગે છે. એમના આ વચનોનું પ્રમાણ એમના આચરણમાં પણ જોવા મળે છે. એકવાર એક ધનાઢ્ય આરબ વેપારી મોતીની આડતનો વેપાર કરતો હતો. તેના નાના ભાઈને એક દિવસ મોટા ભાઈની જેમ મોતીનો મોટો વેપાર કરવાનો વિચાર આવ્યો, એટલે પરદેશથી આવેલો માલ લઈને તે દલાલની મારફત એક પ્રામાણિક વેપારી જાણી શ્રીમદ પાસે આવ્યો. શ્રીમદે માલ કસીને લીધો, સહી સિક્કા દસ્તાવેજ સાથે સોદો થયો ને નાણાં ગણી આપ્યા. આરબ ઘેર ગયો. મોટાભાઈને સોદાની વાત કરી. મોટાભાઈએ તો આટલી કિંમત વિના માલ વેચવો નહીં એવી શરતવાળો મૂળ ધણીનો કાગળ બતાવી ઠપકો આપ્યો. અરે, આ તે શું કર્યું? આથી નાનો ભાઈ મૂંઝાયો ને બીજે દિવસે બંને ભાઈઓ શ્રીમદ પાસે આવ્યા. શ્રીમદે તેના મુખ પરની ખેદરેખા વાંચી લીધી. તરત સોદો રદ કર્યો, સહી સિક્કાવાળો દસ્તાવેજ ફાડી માલ પાછો સુપ્રત કરી નાણાં ગણી લીધા. આરબ તો પરમ કૃપાળુ શ્રીમદની અદ્ભુત મહાનુભાવતા દેખી વિસ્મયથી દિંગ થઈ જઈ પગમાં પડ્યો ને શ્રીમદને ખુદા માનવા લાગ્યો. વ્યાપારનું ઉદિત કર્મ ભોગવવા છતાં શ્રીમદનું લક્ષ્ય કેવળ અધ્યાત્મ તરફ હતું. શ્રીમદના સર્વ સત્સંગીઓમાં પ્રથમ સત્સંગી હોવાનું માન સત્યપરાયણ જૂઠાભાઈને ઘટે છે. જૂઠાભાઈનો કુલ સંપ્રદાય સ્થાનકવાસી જૈનનો હતો. સંવત 1944ના ચૈત્ર માસમાં મોક્ષમાળા છપાતી હતી તે નિમિત્તે અમદાવાદમાં જૂઠાભાઈનો શ્રીમદ સાથે સંપર્ક થયો. અમદાવાદમાં શ્રી દલપતભાઈ ભગુભાઈના વંડે થયેલા શ્રીમદના અવધાન પ્રયોગ તથા શ્રીમદ દલપતભાઈના પુસ્તક ભંડારમાંના પુસ્તકોના પાના માત્ર ફેરવી જઈ તેનો હાર્દ કહી જતા. આવી પરમ આત્મશક્તિના દર્શનથી શ્રીમદ પ્રત્યે જૂઠાભાઈનું આકર્ષણ વધતું ગયું. શ્રી જૂઠાભાઈ તથા શ્રીમદનો મૂળ કુળ સંપ્રદાય સ્થાનકવાસી હતો, પણ પછી શ્રીમદના પ્રતિમા સંબંધી વિચારોમાં પરિવર્તન થયું. પ્રશમ રસ નિમગ્ન જીન પ્રતિમાને શ્રીમદ ધ્યાનનું કાર્ય અને સ્વરૂપનું કારણ સમજતા અને તે શ્રીમદે જાહેર પણ કર્યું. જૂઠાભાઈને પણ તે વિચારોનું ગ્રાહ્યપણું જણાયું અને તે જીન ભક્તિ કરવા લાગ્યા. એક વખત ઉનાળાની ભર બપોરે મોરબીની ઊભી બજારે તડકામાં નીકળેલા શ્રીમદ પર 56 વર્ષના ન્યાયાધીશ ધારશીબાઈએ છત્રી ઉપાડીને પોતાના મસ્તક પર સહેજે ન રાખતા શ્રીમદના મસ્તક પર ધરી રાખી. આ દ્રશ્ય જોઈ બજારમાં લોકોને તો કૌતુક અને હાંસી બંને મળ્યા. તેઓ એકબીજા સામું જોઈને મશ્કરી કરવા લાગ્યા. કોઈ કહે, જોયો જોયો કળજુગનો પ્રભાવ, આવા વિદ્વાન ન્યાયાધીશને આ શું સૂચ્યું? બીજા કહે, અરે જૂની આંખે જોઈ લો નવા તમાશા. ધારશીભાઈ બધાની વાત કે ટીકા ટિપ્પણ સામે નજર પણ ન નાખતા હતા. એમને લોકલાજની પરવા ન હતી. તેઓ તો નવયુવાન શ્રીમદના જ્ઞાનવૃદ્ધ આત્મા પ્રત્યે અહોભાવ વ્યક્ત કરતા, પોતાના શ્રી ગુરુને છત્રી ઓઢાડતા, ધર્મવાર્તા કરતા ચાલતા હતા. ગામ બહાર નીકળતા શ્રીમદે કહ્યું, ધારશીભાઈ હવે છત્રી બંધ કરો. ધારશીભાઈએ કહ્યું, સાહેબ ગામ બહાર તો વધારે તાપ લાગે, આપ કેમ ના પાડો છો? છત્રી ભલે ઉગાડી રહી. આ સમયે શ્રીમદે કહ્યું, ધારશીભાઈ ખરેખર તો કશાયનો તાપ આત્મામાંથી જવો જોઈએ. શ્રીમદના આ સાહજિક ઉદ્ગારમાં પ્રગટ થયેલો અધ્યાત્મ ભાવ કેવો ગહન છતાં સરળ છે. અનંતકાળ થયા જીવને પરિભ્રમણ કરવા છતાં તેની નિવૃત્તિ કેમ થતી નથી અને તે શું કરવાથી થાય? આ કેન્દ્રસ્થ વિચાર પર શ્રીમદે ઘણું ઘણું તત્વમંથન કર્યું છે અને તેનો તાગ લેવા ખૂબ જ ઝૂર્યા છે. તેવામાં નડિયાદના વતની પ્રખર વેદાંતી આત્મજ્ઞાની શ્રી મનસુખરામ સૂર્યરામ ત્રિપાઠીનો 1945ના ફાગણની આખરે 21મે વર્ષે શ્રીમદને વવાણિયામાં મેળાપ થયો અને તેમાં ધર્મ સંબંધી કેટલીક પ્રત્યક્ષ ચર્ચા થઈ હતી અને તેમની સાથે પરસ્પર પરિચય વધારવા માટે પત્ર વ્યવહાર શરૂ કર્યો હતો. અલગ અલગ પત્રમાં શ્રીમદ પોતાની અંતરવેદના આ રીતે ઠાલવે છે,
હું અર્થ કે વય સંબંધમાં વૃદ્ધ સ્થિતિવાળો નથી, તો પણ કઈ જ્ઞાન વૃદ્ધતાને આણવાને આપના જેવા સત્સંગને, તેમના વિચારોને અને સત્પુરુષની ચરણરજને સેવવાનો અભિલાષી છું. ઘણા વર્ષોથી આપના અંતઃકરણમાં વાસ કરી રહેલ બ્રહ્મ વિદ્યાનું આપના જ મુખેથી શ્રવણ થાય તો જ શાંતિ છે. હૃદયની નિર્મળતાએ કરેલી આ ઈચ્છાની પૂર્તિ શ્રી સૌભાગ્યભાઈના મિલનથી થઈ. શ્રી સૌભાગ્યભાઈના પિતાશ્રી લલ્લુભાઈ રતલામમાં રહેતા મારવાડી સાધુ પાસે આવ્યા. એકવાર આ સાધુ મહારાજને લલ્લુભાઈએ આત્મસાધન બતાવવા વિનંતી કરી ત્યારે સુપાત્ર જાણીને લલ્લુભાઈને સુધારસ નામની યોગ ક્રિયાની બીજ જ્ઞાનની પરમાર્થ રહસ્યભૂત વાત બતાવી. વળી એમ પણ કહ્યું કે યોગ્ય પાત્રને તે આપશો તો તેને પણ જ્ઞાન પ્રાપ્તિમાં આ વિદ્યા ઉપકારી થઈ પડશે. તેમણે આ જ્ઞાન પોતાના પુત્ર સૌભાગ્યભાઈને આપ્યું. ઘણા જીવોનું કલ્યાણ થાય એવી ઉદાત્ત ભાવનાથી સૌભાગ્યભાઈએ પિતાજીની આજ્ઞા લઈ દેશ વિખ્યાત શતાવધાની કવિ શ્રીમદ રાજચંદ્રને પરમ યોગ્ય પુરુષ જાણી જેતપુર જઈ આ બીજ જ્ઞાન આપવા વિચાર્યું. આ છે એ જેતપર ગામ. અહીં શ્રીમદ રાજચંદ્ર પોતાના બનેવી ચતુર્ભુજ બેચરની દુકાને બિરાજેલા હતા. આ છે એ દુકાન. સંમત 1946ના પ્રથમ ભાદરવા મહિનાની વદ બીજના દિવસે એક એવું અપૂર્વ મિલન સર્જાયું કે જે શ્રીમદ તથા સૌભાગ્યભાઈના આત્મિક ઉત્કર્ષમાં મહત્વનો ભાગ ભજવી ગયું. શ્રી સૌભાગ્યભાઈ એમની પાસે આવે તે પૂર્વે જ શ્રીમદના નિર્મળ જ્ઞાનમાં સ્પષ્ટ જણાયું કે શ્રી સૌભાગ્યભાઈ નામના પુરુષ બીજ જ્ઞાનની રહસ્યભૂત વસ્તુ દર્શાવવા આવી રહ્યા છે. શ્રીમદે કાગળની એક નાની કાપલી લઈ તેના પર શ્રી સૌભાગ્યભાઈ બીજ જ્ઞાન આપવા આવી રહ્યા છે તેવી નોંધ લખીને તેને દુકાનની ગાદી પાસેના ગલ્લામાં મૂકી રાખી. શ્રી સૌભાગ્યભાઈ યુવાન શ્રીમદ પાસે આવ્યા. આવો સૌભાગ્યભાઈ, આવો. એમ કહીને શ્રીમદે એમને નામ દઈ આવકારો આપ્યો. કઈ રીતે શ્રીમદે પોતાનું નામ જાણ્યું હશે એનો વિચાર શ્રી સૌભાગ્યભાઈના ચિત્તમાં ચમકી ઉઠ્યો. આશ્ચર્યમુગ્ધ સૌભાગ્યભાઈ હજુ આમ ચિંતવે છે ત્યાં જ શ્રીમદે કહ્યું, આ ગલ્લામાં એક કાપલી છે, તે કાઢીને વાંચો. શ્રી સૌભાગ્યભાઈ કાપલી કાઢીને વાંચે છે તો જે બીજ જ્ઞાન દર્શાવવા પોતે આવ્યા હતા તે વાત તેમાં લખેલી જાણતા સૌભાગ્યભાઈ તો આશ્ચર્યચકિત થઈ ગયા અને વિશેષ પરીક્ષા માટે સાયલામાં આવેલા પોતાના ઘરના બારણાની દિશા પૂછી. તેની સત્યતા જાણીને ચમત્કાર લાગતા શ્રીમદના ચરણોમાં 3 નમસ્કાર કર્યા. શ્રીમદ તો તે જ ક્ષણે કોઈ અપૂર્વ સમાધિમાં લીન થઈ ગયા. જાણે યુગોથી વિખૂટા પડેલા બે ધન્ય આત્માઓનું મિલન થયું. શ્રીમદને આત્મદશાનું સ્મરણ થયું. અત્યાર સુધીની સાધનામાં પરમાર્થની જે કડી ખૂટતી હતી તે મળી ગઈ. કેવું અદ્ભુત મિલન, અપૂર્વ મિલન, અનન્ય મિલન. એક જ વ્યક્તિ અન્ય વ્યક્તિ માટે શિષ્યપદ, પરમ મિત્રનું પદ પ્રાપ્ત કરે એ આશ્ચર્યજનક છે. આ બાજુ ખંભાતના મહામુમુક્ષુ શ્રી અંબાલાલભાઈ સાથે સત્યનિષ્ઠ જૂઠાલાલભાઈનો પ્રથમ મેળાપ અમદાવાદમાં થયો. આ બંને મહાન આત્માના સાથી મિત્ર શ્રી છગનલાલભાઈને ત્યાં લગ્ન પ્રસંગ હોવાથી તેઓ આવ્યા હતા. લગ્નના વરઘોડામાં ચાલવા માટે જૂઠાલાલભાઈને અંબાલાલભાઈ વગેરે બોલાવવા આવ્યા. પણ જેનું મન અલૌકિકમાં રમમાણ હોય તેને આવા લૌકિક કાર્યોમાં ક્યાંથી રસ પડે? આથી વરઘોડામાં સામેલ થવા માટે તેડવા આવેલા સજ્જનોને જૂઠાલાલભાઈ તો મુક્તિ સુંદરીના પાણી ગ્રહણની વાતો કરવા લાગ્યા. આ વાર્તાલાપમાં મહામુમુક્ષુ મહાવૈરાગી જૂઠાલાલભાઈ શ્રીમદ વિશે કંઈક કહેવાનો વિચાર કરતા હતા, પણ ખચકાતા હતા. પરંતુ સૌએ જૂઠાલાલભાઈને આગ્રભેર પૂછ્યું,
આવી અપૂર્વ જ્ઞાનની અધ્યાત્મ રસિક વાતો તમે જાણી ક્યાંથી? ત્યારે જૂઠાલાલભાઈએ સૌને જ્ઞાનમૂર્તિ, વૈરાગ્યમૂર્તિ, સત્પુરુષ શ્રીમદની વાત કરી અને તેઓની મુક્ત કંઠે સ્તુતિ કરી. વળી શ્રીમદના પત્રો વાંચ્યા. જાણે ચિંતામણી રત્નનો ભંડાર સાંપડ્યો હોય તેમાં તમામ પત્રોની નકલ કરી લીધી. અંબાલાલભાઈએ તીવ્ર જિજ્ઞાસાથી પૂછ્યું, આ જ્ઞાની મહાત્માનો દર્શન લાભ અમને ક્યાં અને કેવી રીતે થઈ શકે? જૂઠાલાલભાઈએ શ્રીમદનું સરનામું આપીને એમની આજ્ઞા લઈને એમને મળવા જવાનું કહ્યું. જ્ઞાતિબંધુ ત્રિભુવનભાઈ માણેકચંદ સાથે 20 વર્ષના અંબાલાલભાઈ શ્રીમદના દર્શનાર્થે મુંબઈ આવ્યા. મુમુક્ષુના નેત્રો મહાત્માને ઓળખી લે છે એ સૂત્રને ચરિતાર્થ કરતા પ્રથમ દર્શને જ શ્રીમદમાં તેઓને અલૌકિક મહાત્માના દર્શન થયા અને એમના સમાગમ લાભથી અતિ આનંદ થયો. શ્રીમદને પણ એમનામાં સાચી ધર્મજિજ્ઞાસા જોવા મળી. મહાવીરના બોધને પાત્ર કોણ એ શીર્ષક નીચે આ 10 સૂત્રવાળો પ્રથમ પત્ર પ્રસાદીરૂપ બોધપત્ર ખાસ અંબાલાલભાઈ માટે લખ્યો હતો. સત્પુરુષના ચરણનો ઈચ્છક, સદૈવ સૂક્ષ્મ બોધનો અભિલાષી, ગુણ પર પ્રશસ્ત ભાવ રાખનાર, બ્રહ્મવ્રતમાં પ્રીતિમાન, જ્યારે સ્વદોષ દેખે ત્યારે તેને છેદવાનો ઉપયોગ રાખનાર, ઉપયોગથી એક પળ પણ ભરનાર, એકાંતવાસને વખાણનાર, તીર્થાદિ પ્રવાસનો ઉછરંગી, આહાર વિહાર નિહારનો નિયમી તથા પોતાની ગુરુતા દબાવનાર એવો કોઈ પણ પુરુષ તે મહાવીરના બોધને પાત્ર છે, સમ્યક દશાને પાત્ર છે, પહેલા જેવું એક કે નથી. વિક્રમ સંવત 1945થી શ્રી જૂઠાલાલભાઈની શરીર પ્રકૃતિ ઉત્તરોત્તર ક્ષીણ થતી જતી હતી. શ્રીમદના દર્શન માટે પ્રતિ ક્ષણ તલસાટ અનુભવતા મહામુમુક્ષુ જૂઠાલાલભાઈને શ્રીમદ ધૈર્ય અને સાંત્વના આપતા અને નિરંતર સમાધિ ભાવમાં રહેવાનું કહેતા હતા. તમારી સમીપે જ છું એમ માનીને વિરહનો શોક ઘટાડવાનું સૂચવતા હતા. પરમ કૃપાળુ શ્રીમદે પોતાના લિંગ દેહજન્ય જ્ઞાન દર્શનના બળે જાણેલ તે પ્રમાણે જ મહામુમુક્ષુ જૂઠાલાલભાઈએ સમાધિશીલ બનીને આષાઢ સુદ નોમની રાત્રિને બદલે દિવસે ક્ષણિક જીવનનો ત્યાગ કર્યો. પરમ પરમાર્થ ખેદ દર્શાવતા શ્રીમદ પરમ ભવ્ય અંજલિ અર્પે છે. તેઓ કહે છે, સમ્યક ભાવથી વેદનીય કર્મ વેદવાની જેની અદ્ભુત સમતા હતી, મોહનીય કર્મનું પ્રબળ જેના અંતરમાં બહુ શૂન્ય થયું હતું, મુમુક્ષુતા જેનામાં ઉત્તમ પ્રકારે દીપી નીકળી હતી. પારસ મણીનો સ્પર્શ થાય પછી લોહ પારસ બની જાય, ખરી કિંમત એ સ્પર્શની છે. ધન્ય છે મહામુમુક્ષુ જૂઠાલાલભાઈને. શ્રીમદનો સમાગમ લાભ મળ્યા પછી અંબાલાલભાઈ વગેરે મુમુક્ષુઓ પોતાના સંપ્રદાયના ઉપાશ્રયે જતા, કિંતુ વ્યાખ્યાનમાં બેસવાને બદલે એકાંતમાં શ્રીમદના પત્રોનો સ્વાધ્યાય અને એમનો ગુણાનુવાદ કરતા હતા. આ જોઈને ઉપાશ્રયમાં બિરાજેલા મુનિશ્રી લલ્લુજીએ અંબાલાલભાઈને પૂછ્યું, અરે આ શ્રીમદ કેવા પુરુષ છે ને તેઓ છે કોણ? અંબાલાલભાઈએ કહ્યું, તે પુરુષ સર્વ આગમના જાણકાર છે અને ઉત્તમ પુરુષ છે. આ સાંભળતા જ મુનિશ્રી લલ્લુજીને શ્રીમદને મળવાની ઉત્કંઠા જાગી. થોડા દિવસ બાદ સંવત 1946ના આસો મહિનામાં શ્રીમદ વવાણિયાથી ખંભાત પધાર્યા. અંબાલાલભાઈ તથા તેમના પિતાશ્રી લાલચંદભાઈ પરમ આદર સાથે શ્રીમદને ઉપાશ્રયે લઈ આવ્યા. તેમના પ્રથમ દર્શને જ તત્ક્ષણ મુનિશ્રી લલ્લુજીને ઉત્તમ પુરુષ હોવાનો અનુભવ થયો. બીજા દિવસે તે જ ઉપાશ્રયમાં શ્રીમદે જૈન આગમ ગ્રંથ ઠાણાંગ સૂત્રમાંથી થોડા પાઠના અર્થ કર્યા. એ પાઠના અર્થનું એવું માર્મિક રહસ્યોદ્ઘાટન કર્યું કે તે સાંભળતા જ મુનિશ્રી લલ્લુજીના હૃદયમાં અપાર આનંદ થયો. મુનિશ્રી લલ્લુજી ગુરુની આજ્ઞા લઈ ઉપાશ્રયની મેડી ઉપર ગયા. પછી
મુનિશ્રી લલ્લુજીએ તેઓને ભાવપૂર્વક નમસ્કાર કર્યા. શ્રીમદે ના પાડી છતાં શ્રી લલ્લુજી મુનિએ એમને ઉત્તમ પુરુષ જાણીને પોતાનાથી 14 વર્ષની નાની વય ધરાવતા શ્રીમદને ભાવપૂર્વક નમસ્કાર કર્યા. મુનિવેશ ધરાવતા શ્રી લલ્લુજીએ શ્રીમદ તરફ અગાધ પૂજ્યભાવ દાખવ્યો. ગુણાહા પૂજા સ્થાનમ ગુણીશુ નચ લિંગમ નચ વયઃ, તે આનું નામ. ગુણીજનોમાં ગુણો પૂજા સ્થાન છે, વેશ કે વય નહીં. પછી શ્રીમદે મુનિને પૂછ્યું, તમારી શી ઈચ્છા છે? ત્યારે મુનિએ જવાબ આપ્યો, સમકિત અને બ્રહ્મચર્યની દ્રઢતાની મારી માંગણી છે. શ્રીમદ થોડી વાર મૌન રહ્યા અને કહ્યું, ઠીક છે. પછી મુનિના જમણા પગનો અંગૂઠો સહેજ તાણીને શ્રીમદે તપાસી જોયો. ત્યારબાદ શ્રી અંબાલાલભાઈ સાથે ઘેર જતા શ્રીમદે જણાવ્યું, આ પુરુષ સંસ્કારી છે. આ રેખા લક્ષણો ધરાવનાર પુરુષ સંસારે ઉત્તમ પદ પામે, ધર્મે આત્મજ્ઞાની મુનિ થાય. ત્રીજે દિવસે અંબાલાલભાઈના ઘેર શ્રીમદે મુનિને પૂછ્યું, તમે અમને માન કેમ આપો છો? મુનિએ કહ્યું, તમને દેખીને અતિશય પ્રેમ આવે છે અને જાણે એમ લાગે છે કે અમારા પૂર્વના પિતા જ ન હો. શ્રીમદ મુંબઈ પધાર્યા અને તે મોહમયી નગરીમાંથી આ અમોહ દ્રષ્ટિ સંપન્ન શ્રીમદે પ્રથમ બોધપત્ર સદૈવ લઘુતામાં રહેતા મુનિશ્રીને લખ્યો. અનંતકાળથી પોતાને પોતા વિશે જ ભ્રાંતિ રહી ગઈ છે. આ એક અવાચ્ય અદ્ભુત વિચારણાનું સ્થળ છે. જ્યાં મતિની ગતિ નથી ત્યાં વચનની ગતિ ક્યાંથી હોય? નિરંતર ઉદાસીનતાનો ક્રમ સેવવો, સત્પુરુષની ભક્તિ પ્રત્યે લીન થવું, સત્પુરુષોના ચરિત્રોનું સ્મરણ કરવું, સત્પુરુષોના લક્ષણનું ચિંતન કરવું, સત્પુરુષની મુખાકૃતિનું હૃદયથી અવલોકન કરવું, તેના મન વચન કાયાની પ્રત્યેક ચેષ્ટાના અદ્ભુત રહસ્યો ફરી ફરી નિધિધ્યાસન કરવા, તેઓએ સંમત કરેલું સર્વસંમત કરવું. આ બાજુ પરમાર્થ સખા શ્રી સૌભાગ્યભાઈ સાથેનો પરમાર્થ સંબંધ સતત વધતો અને વિકસતો રહ્યો. બ્રહ્મરસના ભોગી શ્રીમદ વિક્રમ સંવત 1947ના કારતક સુદ પંચમીના શુભ દિવસે પરમાર્થ સખા શ્રી સૌભાગ્યભાઈને લખે છે, સર્વસમર્થ પુરુષો આપને પ્રાપ્ત થયેલા જ્ઞાનને જ ગાઈ ગયા છે. એ જ્ઞાનની દિન પ્રતિદિન આ આત્માને વિશેષતા થતી જાય છે. ચૈતન્યનો નિરંતર અવિચ્છિન્ન અનુભવ પ્રિય છે, બીજી કાંઈ સ્પૃહા રહેતી નથી. શ્રીમદના અધ્યાત્મ જીવનમાં વિક્રમ સંવત 1947માં એક મહાન ધન્ય એવો અમૃતમય પ્રસંગ સર્જાયો. શ્રીમદના અધ્યાત્મસભર જીવનમાં સૌથી મહત્વનો ભાગ ભજવનાર શુદ્ધ સમ્યક દર્શનનો આ પાવન પ્રસંગ છે. શુદ્ધ સમ્યક દર્શન વિશે શ્રીમદ પોતાના હૃદયરૂપ સૌભાગ્યભાઈને જણાવે છે, આત્મા જ્ઞાન પામ્યો એ તો નિઃસંશય છે, ગ્રંથિભેદ થયો એ ત્રણેય કાળમાં સત્ય વાત છે, સર્વજ્ઞાનીઓએ પણ એ વાત સ્વીકારી છે. તન્મય આત્મયોગમાં પ્રવેશ છે, ત્યાં જ ઉલ્લાસ છે, ત્યાં જ યાચના છે અને યોગ બહાર પૂર્વ કર્મ ભોગવે છે. છેલ્લે 1947ના મહાવત ત્રીજના દિવસે પરમ સખા સૌભાગ્યભાઈને કહે છે, આજના પ્રભાતથી નિરંજન દેવની કોઈ અદ્ભુત અનુગ્રહતા પ્રકાશી છે અને ઘણા દિવસ થયા ઈચ્છેલી પરાભક્તિ કોઈ અનુપમ રૂપમાં ઉદય પામી છે. આવું નમસ્કાર કરવા યોગ્ય કલ્યાણ મૂર્તિ સમ્યક દર્શન જેને પરમ ઉત્કૃષ્ટ સ્વરૂપમાં પ્રગટ્યું તે પરમ કલ્યાણ મૂર્તિ પરમ સમ્યક દર્શની પરમ વિતરાગી શ્રીમદને નમસ્કાર હો, નમસ્કાર હો. આવા શ્રીમદ પોતે તો પૂર્ણત્વ તરફ તીવ્ર સંવેગથી પ્રગતિ કરી રહ્યા છે, સાથે સાથે બળવાન
શુભ ઋણાનુબંધી સૌભાગ્યભાઈને પણ પૂર્ણતા પ્રત્યે દોરતા રહે છે. વિક્રમ સંવત 1947ના શ્રાવણ સુદ 11 લખેલા પત્રમાં શ્રીમદ કહે છે, જ્ઞાનધારા સંબંધી મૂળ માર્ગ અમે તમને આ વખતના સમાગમમાં થોડો પણ કહીશું, અને તે માર્ગ પૂરી રીતે આજ જન્મમાં તમને કહીશું એમ અમને હરિની પ્રેરણા હોય તેવું લાગે છે. તમે અમારે માટે જન્મ ધર્યો હશે એમ લાગે છે. તમે અમારા અથાગ ઉપકારી છો. તમે અમને અમારી ઈચ્છાનું સુખ આપ્યું છે તે માટે નમસ્કાર સિવાય બીજો શું બદલો વાળીએ? પણ અમને લાગે છે કે અમારે હાથે હરિ તમને પરાભક્તિ અપાવશે, હરિના સ્વરૂપનું જ્ઞાન કરાવશે, અને એ જ અમે મોટો ભાગ્યોદય માનીશું. વ્યવસાયની પ્રવૃત્તિમાં રહેલા શ્રીમદ અહર્નિશ નિવૃત્તિની ઝંખના રાખતા હતા. આ ઝંખના વિશે તેઓ પોતાના પરમાર્થ સખા સૌભાગ્યભાઈને વારંવાર જણાવતા. વનને વિશે અથવા એકાંતને વિશે સહજ સ્વરૂપને અનુભવતો એવો આત્મા નિર્વિષય કેવળ પ્રવર્તે એમ કરવામાં સર્વ ઈચ્છા રોકાણી છે. વિક્રમ સંવત 1946ના સમાગમ પછી અંબાલાલભાઈના જીવન કેન્દ્ર જ શ્રીમદ બની ગયા. શ્રીમદની આજ્ઞા પ્રમાણે જ સર્વ કાર્ય કરતા અને તે આજ્ઞાંકિતપણામાં જ જીવનની ઇતિશ્રી સમજતા. બહુ ઓછા સમયમાં શ્રીમદના જીવન રહસ્યને પારખનારા અને પામનારા તેઓ શ્રીમદના જમણા હાથ જેવા પરમ વિશ્વાસુ બની ગયા. સર્વ મુમુક્ષુઓમાં અગ્રેસર બની રહ્યા. શ્રીમદ અને અંબાલાલભાઈનો ગુરુ શિષ્ય પરમાર્થ સંબંધ ઉત્તરોત્તર વધતો ગયો. તે એટલી હદ સુધી કે જ્યાં જ્યાં નિવૃત્તિ ક્ષેત્રે શ્રીમદ બિરાજમાન હોય ત્યાં ત્યાં અંબાલાલભાઈ હોય જ. શ્રીમદ માટે સર્વ અનુકૂળતાઓ અને વ્યવસ્થા અનન્ય ભક્તિથી આ ભક્ત શિરોમણી કરતા હતા. શ્રીમદની આજ્ઞા પ્રમાણે સર્વ રીતે અનુકૂળ એવું ખંભાતથી 3-4 ગાઉ દૂર નિવૃત્તિ ક્ષેત્ર એવા રાળજ ગામને પસંદ કર્યું. પુણ્યમૂર્તિ શ્રીમદના પાવન પગલાથી રાળજ પવિત્ર બન્યું. એટલું જ નહીં પણ પર્વાધિરાજ પર્યુષણમાં પણ શ્રીમદ અહીં રહ્યા હતા. આ પાવન સાધના સ્થળે શ્રીમદની અપૂર્વ આત્મસમાધિ લીનતા દર્શાવતા 4 અમર કાવ્યોનું સર્જન થયું. આ 4 મહાકૃતિઓમાં સદગુરુ ભક્તિના રહસ્યને દર્શાવતા 20 દોહરા, કૈવલ્ય બીજ શું તે દર્શાવતું યમ નિયમ, જડ અને ચૈતન્યની સમજ આપતું જડ ભાવે જડ પરિણમે, અને હરિગીત જીનવર કહે છે જ્ઞાન તેને સર્વ ભવ્યો સાંભળો જેવી અમર કૃતિઓની રચના થઈ. ચોવીસમે વર્ષે વિક્રમ સંવત 1948માં એમના કર્મોએ નવું સ્વરૂપ ધારણ કર્યું. વ્યવસાયની બાહ્ય ઉપાધિ વધુ ને વધુ વધતી ગઈ. કાળ પણ જાણે શ્રીમદની અગ્નિ પરીક્ષા કરતો હોય તેવો બાહ્ય વ્યવહારની પ્રવૃત્તિનો વાવંટોળ એમના આંતરિક ખમીરની વધુ ને વધુ કસોટી કરનારો બન્યો. આમ છતાં શ્રીમદની નિર્વિકલ્પ દશા એવી જ ધ્રળ અને અડગ રહી. શ્રીમદ આ સમયની પોતાની મનસ્થિતિ દર્શાવતા લખે છે, અવિકલ્પ સમાધિનું ધ્યાન ક્ષણવાર પણ મટતું નથી, તથાપિ અનેક વર્ષો થયા વિકલ્પરૂપ ઉપાધિને આરાધ્યા જઈએ છીએ. આત્મધ્યાનની શ્રેણીએ આરોહણ કરી રહેલા શ્રીમદ સર્વસંગ પરિત્યાગ ન કરે ત્યાં સુધી પ્રગટ માર્ગ પ્રકાશવો નહીં એવો નિશ્ચય કરે છે. સ્વયં જણાવે છે, નિવૃત્તિ હોય તો બીજાના પરમાર્થ માટે શું કરવું?
તે વિચારી શકાય, ત્યાર પછી ત્યાગ જોઈએ, અને ત્યાર પછી ત્યાગ કરાવવો જોઈએ. આવો સર્વ મહાત્માઓનો રિવાજ છે. શ્રી રાજચંદ્રના સાચા શ્રી લઘુરાજે પોતાના આ ધર્મપિતાના સત્સંગ અર્થે સુરતથી મુંબઈ સુધીનો લાંબો વિહાર સંવત 1949માં કર્યો. મુંબઈના ચિંચપોકલી વિસ્તારમાં આવેલા ઉપાશ્રયથી તેઓ પ્રસંગ પ્રમાણે વારંવાર 3-4 માઇલ જેટલો પાદ વિહાર કરીને શ્રીમદની ભૂલેશ્વરમાં આવેલી પેઢીએ સત્સંગ માટે આવતા હતા. સત્સમાગમની કેવી તાલાવેલી! આ જ સમયગાળા દરમિયાન સમાધિ શતકના પ્રથમ પાને પરમ કૃપાળુ દેવે સ્વહસ્તે અપૂર્વ મંત્ર લખી આપેલી. આતમ ભાવના ભાવતા જીવ લહે કેવળ જ્ઞાન રે. પ્રગટ માર્ગ ન કહેતા મુમુક્ષુઓની આધ્યાત્મિક ઝંખનાને સંતોષતા પત્રો દ્વારા બોધ આપતા જણાવે છે, આરંભ અને પરિગ્રહનો જેમ જેમ મોહ મટે છે, જેમ જેમ તેને વિશેથી પોતાપણાનું અભિમાન મંદ પરિણામને પામે છે, તેમ તેમ મુમુક્ષુતા વર્ધમાન થયા કરે છે. અનંતકાળના પરિચયવાળું એ અભિમાન પ્રાયે એકદમ નિવૃત્ત થતું નથી. તેટલા માટે તન, મન, ધનાદિ જે કંઈ પોતાપણે વર્તતા હોય છે તે જ્ઞાની પ્રત્યે અર્પણ કરવામાં આવે છે. પ્રાયે જ્ઞાની કંઈ તેને ગ્રહણ કરતા નથી, પણ તેમાંથી પોતાપણું મટાડવાનું જ ઉપદેશે છે. સદગુરુની આજ્ઞારૂપ માર્ગનો મર્મ સમજાવતા તથા સદગુરુ થકી પ્રાપ્ત ગુરુગમ એ જ આત્મા પ્રાપ્ત કરવાની રહસ્ય ચાવી બતાવતા શ્રીમદ આલેખે છે. એક અજ્ઞાનપણે પવનની સ્થિરતા કરે છે, પણ શ્વાસોશ્વાસની રોધનથી તેને કલ્યાણનો હેતુ થતો નથી, અને એ જ્ઞાનીની આજ્ઞાપૂર્વક શ્વાસોશ્વાસનો રોધ કરે છે તો તેને તે કારણથી જે સ્થિરતા આવે છે તે આત્માને પ્રગટાવવાનો હેતુ થાય છે. શ્વાસોશ્વાસની સ્થિરતા થવી એક પ્રકારે ઘણી કઠણ વાત છે. તેનો સુગમ ઉપાય મુખરસ એકતાર કરવાથી થાય છે, માટે તે વિશેષ સ્થિરતાનું સાધન છે. પણ તે સુધાર સ્થિરતા અજ્ઞાનપણે ફળીભૂત થતી નથી, એટલે કલ્યાણરૂપ થતી નથી. તેમ તે બીજજ્ઞાનનું ધ્યાન પણ અજ્ઞાનપણે કલ્યાણરૂપ થતું નથી, એટલો વિશેષ નિશ્ચય અમને ભાસ્યા કરે છે. જેણે વેદનપણે આત્મા જાણ્યો છે તે જ્ઞાની પુરુષની આજ્ઞાએ તે કલ્યાણરૂપ થાય છે, અને આત્મા પ્રગટવાનું અત્યંત સુગમ ઉપાય થાય છે. વિક્રમ સંવત 1950માં સુરતમાં મુનિ શ્રી લલ્લુજી, દેવકરણજી આદિ મુનિ પરિવાર ચાતુર્માસ રહ્યા હતા. અહીં મુનિ લલ્લુજીના સમાન નામધારી એવા એક ગૃહસ્થ લલ્લુભાઈ ઝવેરી 10-12 માસથી બીમાર રહેતા હતા, અને બીમારી વધતા એ ઝવેરી લલ્લુભાઈનું અવસાન થયું. આ સમયગાળામાં મુનિશ્રી લલ્લુજી પણ છેલ્લા 12-1 મહિનાથી શારીરિક રીતે બીમાર હતા અને એમને તાવ આવતો હતો. લલ્લુભાઈ ઝવેરીના અવસાનને કારણે તેમને પોતાનો પણ દેહ છૂટી જશે એવી ચિંતા મુનિશ્રી લલ્લુજીને સતત સતાવતી હતી. પરિણામે પરમ કૃપાળુ શ્રીમદને ઉપરાઉપરી પત્રો લખી વિનંતી કરતા કે હે નાથ, હવે આ દેહ પછે તેમ નથી, અને હું સંકિત વિના જઈશ, તમારો મનુષ્ય ભાવ વૃથા જશે, કૃપા કરીને મને હવે સંકિત આપો. તેના જવાબરૂપે આત્મનિશ્ચય કરાવે એવો 6 પદનો પત્ર શ્રીમદે લખી મોકલ્યો. વળી સાથોસાથ જણાવ્યું કે દેહ છૂટવાનો ભય રાખવો સહેજે યોગ્ય નથી. સંવત 1952ની સાલ દરમિયાન ખંભાત નિવાસી શ્રી છોટાલાલભાઈ માણેકચંદના મકાનમાં શ્રીમદ ઉતર્યા હતા. તે વખતના ઉપદેશ પ્રસંગનો ઉલ્લેખ કરતા શ્રી છોટાલાલભાઈ કહે છે, સાહેબજી જે વખતે ઉપદેશ કરતા તે વખતે મારું મકાન શ્રોતાજનોથી ભરાઈ જતું, પગ મૂકવા જેટલી પણ જગ્યા રહેતી નહોતી.
તેથી ઘણા લોકો નીચે ઉભા ઉભા સાંભળતા હતા. સહજ સ્વભાવે બોલાતી મીઠી વાણી દૂર દૂર સુધી સંભળાય અને વણકહે સંશયોના સમાધાન કરતી જાય એવી હતી પ્રભુની વાણીની અતિશયતા. સંવત 1952ના પર્યુષણમાં શ્રીમદ રાળજમાં હતા. તે સમયે મુનિશ્રી લલ્લુજી, મુનિશ્રી દેવકરણજી વગેરે મુનિઓનું ચાતુર્માસ ખંભાતમાં હતું. શ્રીમદનો પરમ સત્સંગ થાય તે માટે શ્રી સૌભાગ્યભાઈ તથા શ્રી ડુંગરશીભાઈ રાળજમાં આવ્યા હતા. ખંભાતના મુમુક્ષુ ગૃહસ્થો પણ રાળજમાં બિરાજમાન શ્રીમદના દર્શન સત્સંગનો લાભ મેળવતા હતા. મુનિ ધર્મની મર્યાદાને કારણે મુનિશ્રી લલ્લુજી નજીકમાં બિરાજતા હોવા છતાં પોતાના પરમ પ્રેમ સ્વરૂપ શ્રીમદનો દર્શન લાભ પામી શકતા નહોતા. પરિણામે એની અકથ્ય વિરહ વેદના અનુભવતા હતા. આ વિરહ અસહ્ય બનતા તેઓ એક દિવસ ચાલતા ચાલતા રાળજના સીમાડે આવ્યા. શ્રીમદજીના દર્શન પામવા માટે આજ્ઞા મેળવવાને અંબાલાલભાઈને બોલાવ્યા. ત્યારે અંબાલાલભાઈએ કહ્યું, તમને આજ્ઞા નથી અને કેમ આવ્યા છો? મુનિએ ઉત્તર આપ્યો, આજ્ઞા મેળવવા માટે તો હું અહીં ઊભો છું. તમને આજ્ઞા વિરુદ્ધ લાગતો હોય તો પાછો જતો રહો. શ્રી અંબાલાલભાઈએ કહ્યું, ના, એમ તો જવા ન દઉં, મને ઠપકો મળે માટે કૃપાળુદેવ કહે તેમ કરો, હું પૂછી આવું છું. અંબાલાલભાઈએ આ વિશે પૂછતા શ્રીમદે કહ્યું, મુનિશ્રીના ચિત્તમાં અસંતોષ રહેતો હોય તો હું તેમની પાસે જઈને દર્શન કરાવું અને તેમના ચિત્તને વિશે શાંતિ રહે તો ભલે ચાલ્યા જાય. શ્રી લલ્લુજી સ્વામી વિરહ અગ્નિથી સંતાપ પામતા અને આંખમાંથી વહેતી અશ્રુધારા લૂંચતા ખંભાત પાછા ફર્યા. માંડ માંડ મુનિશ્રી લલ્લુજીએ રાત્રિ પ્રસાર કરી. મુનિના અપાર વિરહને બરાબર જાણતા શ્રીમદે બીજે દિવસે શ્રી સૌભાગ્યભાઈ, શ્રી ડુંગરશીભાઈ તથા શ્રી અંબાલાલભાઈને રાળજથી ખંભાત મોકલ્યા. શ્રી સૌભાગ્યભાઈએ ઉપાશ્રયમાં આવી શ્રી લલ્લુજીને આશ્વાસન રૂપે કહ્યું, પરમ કૃપાળુ દેવ તમને સમાગમ કરાવશે. ત્યારબાદ શ્રી અંબાલાલભાઈના ઘરે એકાંતમાં શ્રીમદે જણાવેલો મંત્ર કહી સંભળાવ્યો અને કહ્યું કે તમને 5 માળાઓ રોજ ફેરવવાની આજ્ઞા કરી છે. એ પછી મુનિશ્રી લલ્લુજીના આ વિરહાગ્નિને શાંત કરવા શ્રીમદ સ્વયં રાળસથી વડવા આવ્યા. શ્રીમદને નમસ્કાર કર્યા પછી દીર્ઘ વિરહનો અનુભવ કરનાર શ્રી લલ્લુજી મુનિનું હૈયું ભરાઈ આવ્યું. તેઓ બોલ્યા, નાથ, આપના ચરણ કમળમાં મને નિષ્દિન રાખો, મહાપતિ મારે જોઈતી નથી. એમ બોલીને તેમણે શ્રીમદની આગળ મોહપત્તી મૂકી. આંખમાં આંસુ ઉભરાતા હતા. તેઓ ગદગદિત અવાજે બોલ્યા, મારાથી આપના સમાગમનો વિરહ સહન થતો નથી. આ સાંભળીને શ્રીમદનું કોમળ હૃદય પણ રડી પડ્યું. એમની આંખમાંથી સતત અશ્રુપ્રવાહ વહેવા લાગ્યો. લલ્લુજી મુનિના મનમાં થયું, મેં આ શું કર્યું? ઓ ભક્તવત્સલ ભગવાન, મારો અવિનય થયો હશે, હવે શું કરું? ચિત્તમાં એવી મથામણ કરતા તેઓ ઊંડા પશ્ચાતાપમાં ડૂબી ગયા. એમના હૃદયમાં પસ્તાવાનું પુનિત ઝરણું વહી રહ્યું. આ સમયે બધા આશ્ચર્યચકિત બનીને મૌન ધારણ કરીને બેસી રહ્યા. એ પછી શ્રીમદે મુનિ દેવકરણજીને કહ્યું, આ મોહપત્તિ મુનિશ્રી લલ્લુજીને આપો, હમણાં રાખો. આમ ભક્તે ભગવાનને ભાવુક કર્યા છતાંય શ્રીમદે મુનિને મુનિધર્મમાં રહીને જ પ્રતિજ્ઞાભંગ કર્યા વગર ચુસ્ત આચાર પાલનમાં દ્રઢ કર્યા. સદગુરુનો આ જ મહિમા. પરમ પૂજ્ય પ્રભુશ્રીજી પર લખાયેલ 6 પદના પત્રની નકલ શ્રીમદે શ્રી સૌભાગ્યભાઈને મોકલી. તેનો મુખપાઠ કરી વારંવાર એના વિશે વિચારવા આજ્ઞા કરી હતી. શ્રી સૌભાગ્યભાઈને વૃદ્ધાવસ્થાને કારણે ગદ્યમાં લખાયેલો 6 પદનો પત્ર કંઠસ્થ કરવામાં મુશ્કેલી પડતી હતી. આથી શ્રીમદને પદ્યરૂપે લખી મોકલવા વિનંતી કરી, જેથી સરળતાથી યાદ રહે અને કંઠમાં રમ્યા કરે અને હૃદયમાં વસી જાય.
શરદ પૂર્ણિમાને દિવસે જે મેઘ બિંદુ છીપમાં પડે તે મોતી બને છે, તેમ આ વિનંતી એવા સમયે અને એવા પુરુષ દ્વારા થઈ કે તે શ્રીમદના હૃદયમાં આત્મસિદ્ધિ શાસ્ત્ર રૂપ અમૂલ્ય મોતી ઉત્પન્ન કરવા સમર્થ બની. અહીં નડિયાદમાં એક મહાન ઘટના બની. આસો વદ એકમના દિવસે તેઓ સંધ્યા સમય પછી બહારથી આવ્યા અને સાથે રહેલા મહામુમુક્ષુ શ્રી અંબાલાલભાઈને કહ્યું, અંબાલાલ ફાનસ લે. વિનય મૂર્તિ અંબાલાલભાઈ ભક્તિથી ફાનસ હાથમાં ધરીને ઉભા રહ્યા. શ્રીમદે મેજ પર રાખેલા કાગળો પર લખવા માંડ્યું. ગહન જ્ઞાનનું ઝરણું અસ્ખલિત રૂપે વહેવા લાગ્યું. જાણે ઉર્ધ્વ આધ્યાત્મિક ભાવરૂપી કલમથી ગહન ચિંતનના નવનીત રૂપ શાહીથી આત્મને જગાડનારી અને ઓળખાવનારી કાવ્ય પંક્તિઓ રચાવા લાગી. દોઢ બે કલાક જેટલા ટૂંકા સમયમાં માત્ર 142 ગાથામાં વિરાટ શ્રુત સાગરને શ્રીમદજીએ આત્મસિદ્ધિરૂપ ગાગરમાં સમાવી લીધો. પૂજ્ય સૌભાગ્યભાઈની તબિયત બગડતી જતી હતી. આવી નાદુરસ્ત અવસ્થામાં સૌભાગ્યભાઈએ કરેલી વિનંતીને માન આપી શ્રીમદ સાયલા પધારે છે અને શ્રી સૌભાગ્યભાઈને પોતાની સાથે 10 દિવસ માટે ઈડરના નિવૃત્તિ ક્ષેત્રમાં લઈ જાય છે. અહીં પોતાના આ પરમાર્થ સુહૃદને યથાર્થ બોધ વડે શ્રીમદ અપૂર્વ સમજણ આપે છે અને શ્રી સૌભાગ્યભાઈની અપૂર્વ આત્મજાગૃતિ માટે અંતિમ આરાધનામાં પરમ ઉપકારી થઈ પડે એવા 3 અમર પત્રો શ્રીમદ લખે છે. આ પત્રોની અજબ ચમત્કારિક અસર થાય છે. આ પત્રો પરમ સખા સૌભાગ્યભાઈને માટે આત્મ સાક્ષાત્કારનું કારણ બની રહે છે. 1953ના જેઠ વદ 6ના દિવસે શ્રી સૌભાગ્યભાઈ પરમ કૃપાળુ દેવ શ્રીમદને અંતિમ પત્ર લખતા જણાવે છે, હવે આ પામર સેવક ઉપર બધી રીતે આપ કૃપા દ્રષ્ટિ રાખશો. દેહ ને આત્મા જુદા છે. દેહ જડ છે, આત્મા ચૈતન્ય છે. તે ચેતનનો ભાગ પ્રત્યક્ષ જુદો સમજવામાં આવતો નહોતો, પણ દિન 8 થયા. આપની કૃપાથી અનુભવ ગોચરથી બે પાઠ પ્રગટ જુદા દેખાય છે. 1953ના જેઠ વદ 10મે તેઓએ સમાધિસ્થ ભાવે દેહ ત્યાગ કર્યો. પોતાના પરમ પરમાર્થ સખાના વિયોગને પોતાના જ્ઞાન બળથી જાણીને શ્રીમદ મુંબઈમાં પહેરેલા કપડે ઠંડા પાણીથી સ્નાન કરે છે. સૌભાગ્યભાઈને અંજલિ આપતા શ્રીમદ બોલે છે, જેમ જેમ તેમના અદ્ભુત ગુણો પ્રત્યે દ્રષ્ટિ જાય છે, તેમ તેમ અધિક ખેદ થાય છે. શ્રી સૌભાગે તેવા દેહને ત્યાગતા મોટા મુનિઓને દુર્લભ એવી નિશ્ચલ અસંગતાથી નિજ ઉપયોગમય દશા રાખીને અપૂર્વ હિત કર્યું છે એમાં સંશય નથી. આ ક્ષેત્રે આ કાળમાં શ્રી સૌભાગ જેવા વિરલા પુરુષ મળે એમ અમને વારંવાર ભાસે છે. શ્રી સૌભાગ મુમુક્ષુને વિસ્મરણ કરવા યોગ્ય નથી. શ્રી સૌભાગની સરળતા, પરમાર્થ સંબંધી નિશ્ચય, મુમુક્ષુ પ્રત્યે ઉપકારકતા આદિ ગુણો વારંવાર વિચારવા યોગ્ય છે. આમ શ્રીમદ સાથેનો પરમાર્થ સખા શ્રી સૌભાગ્યભાઈનો સંવત 1946થી 1953 સુધી 7 વર્ષનો સંબંધ રહ્યો. શ્રીમદના ઉત્તમોત્તમ પત્ર સાહિત્યનો મોટો ભાગ શ્રી સૌભાગ્યભાઈને સંબોધીને લખાયેલો છે. આ પત્ર વ્યવહારમાં શ્રીમદના હૃદયની ભાવનાઓ, ગહન આધ્યાત્મિક વિચારણા અને એમના હૃદયની અંતરંગ દશા પ્રગટ થાય છે. પરમ જ્ઞાનાવતાર શ્રીમદને ઓળખવા માટે પૂજ્ય શ્રી સૌભાગ્યભાઈ ઉત્તમ નિમિત્ત બન્યા છે. તેમને આપણી કોટી કોટી વંદના. શ્રી માણેકલાલ ઘેલાભાઈના પત્રમાં જણાવ્યા પ્રમાણે
1952 ના દ્વિતીય જેઠ સુદ એકમના દિવસે 28 વર્ષના શ્રીમદે ભાગીદારીમાંથી છૂટા થઈ સગળો ધંધાકીય વહીવટ અને તમામ અર્થ સંપત્તિ પોતાના નાના ભાઈ શ્રી મનસુખભાઈના નામે કરી દીધી. એ પછી શ્રીમદને વચ્ચે વચ્ચે ક્વચિત થોડો સમય શ્રી રેવાશંકરભાઈ અને નાનાભાઈ મનસુખભાઈના સંતોષ માટે મુંબઈ આવવું પડતું હતું. વિક્રમ સંવત 1952 પછી તેમણે ત્યાગી જીવન જીવવાની શરૂઆત કરી. આંતરિક અસંગતા તો હતી જ, પણ હવે તો બાહ્ય અસંગતા પ્રાપ્ત કરવાના પ્રયત્નો ચાલુ કર્યા. સુવા માટે ગાદલું નહીં રાખતા, ડાંસ મચ્છર આદિના ઉપદ્રવો શાંતિથી સહન કરતા, અર્ધરાત્રિએ ઉઠીને જંગલમાં જઈને ધ્યાન ધરતા, સાવ સાદો ખોરાક લેતા, આમ સર્વસંગ ત્યાગની પૂર્વ તૈયારી રૂપે કડક સંયમ પાલનની શ્રીમદે શરૂઆત કરી. આ તેમનો આધ્યાત્મિક માર્ગમાં બાહ્યાંતર નિગ્રંથ થવા માટેનો પ્રયત્ન હતો. અપૂર્વ અવસર એવો ક્યારે આવશે, ક્યારે થઈશું બાહ્યાંતર નિર્ગ્રંથ જો, સર્વ સંબંધનું બંધન તીક્ષ્ણ છેદીને, વિચરશું કવ મહત્પુરુષને પંથ જો. વિક્રમ સંવત 1954 શ્રાવણ વદમાં પેટલાદ થઈ શ્રીમદ કાવીઠા પધાર્યા અને ત્યાં પર્યુષણ પર્વની અપૂર્વ આરાધના કરી અને કરાવી. આ પરમ સત્પુરુષના સાનિધ્યનો લાભ ઝવેરચંદભાઈ જેવા મુમુક્ષોએ લીધો. ધર્મ ભાવનાની ભરતીનો એવો અનુભવ થયો કે જાણે ચોથો આરો પ્રત્યક્ષ ચાલતો ન હોય. શ્રીમદ પ્રેમથી જેમને સુખદેવજી કહીને બોલાવતા હતા, તે મહાનુભાવ શ્રી પોપટલાલભાઈ મહોકમચંદને કાવીઠામાં શ્રીમદની જ્ઞાની મહાત્મા તરીકે ઓળખાણ થઈ. શ્રીમદના સમાગમમાં શ્રી પોપટલાલભાઈ ઘણા મોડા આવ્યા, તો પણ તેમની મુમુક્ષુતા, ભક્તિ આદિ વિશિષ્ટ યોગ્યતાને કારણે અલ્પ સમયમાં જ તેઓ ઘણું ગ્રહણ કરી શક્યા હતા. કાવીઠાથી શ્રીમદ વસોની આસપાસના વન પ્રદેશમાં પધાર્યા અને એક મહિનો ત્યાં રહ્યા. વસોથી ઉત્તર સંડાના પ્રદેશમાં શ્રીમદજી પધાર્યા ત્યારે ત્યાં એકાંત નિર્જન સ્થળે આવેલી તળાવડીના કાંઠા પરના બાગની વચ્ચે એક નાનકડું મકાન ભક્તિવાન શ્રી મોતીલાલ ભાવસારે શોધી રાખ્યું હતું. શ્રીમદજી તેમાં રહેતા હતા. આ વન ક્ષેત્રે સેવાભાવી ભાઈ શ્રી મોતીલાલ ભાવસારને શ્રીમદ સાથે ઘણા સ્મરણીય પ્રસંગો બન્યા હતા. એક સાંજે અપૂર્વ આત્મપુરુષાર્થની પ્રેરણા કરતા શ્રીમદે શ્રીમુખે અદ્ભુત રહસ્યવાર્તા કહી હતી. પ્રમાદમાં શું પડ્યા રહ્યા છો? વર્તમાનમાં વિશેષ જ્ઞાની મળ્યા હોત તો અમે તેની પૂંઠે પૂંઠે ચાલ્યા જાત. તમને તો પ્રત્યક્ષ જ્ઞાનીનો જોગ છતાં એવા જોગથી જાગૃત થતા નથી. પ્રમાદને દૂર કરી જાગૃત થાઓ. અમે જ્યારે શ્રી વીર પ્રભુના છેલ્લા અંતેવાસી શિષ્ય હતા ત્યારે લઘુ શંકા જેટલો પ્રમાદ કરવાથી અમને આટલા ભવ કરવા પડ્યા છે. પરંતુ જીવને પ્રમાદને લઈને ભાન થતું નથી. જીવને પ્રત્યક્ષ જ્ઞાની પુરુષનું ઓળખાણ થવું ઘણું જ દુર્લભ છે. પ્રમાદ છોડો, પુરુષાર્થ કરો, જાગૃત થાઓ. આવો યોગ મળવો પરમ વિકટ છે. ઉત્તર સંડા બાદ મોતીલાલભાઈ સાથે તેઓ ખેડા વન ક્ષેત્રે 23 દિવસ રહ્યા હતા. ખેડાના પ્રદેશમાં શ્રીમદની સાથે મોતીલાલભાઈ ચાલતા હતા એવામાં એક વૃક્ષ આવ્યું અને તેના પર મોજથી એક વાંદરો બેઠો હતો. શ્રીમદની એના પર નજર પડી અને એમના મુખમાંથી આપોઆપ વાક્યો સરી પડ્યા. એમણે હસતા હસતા કહ્યું, મહાત્મા, પરિગ્રહથી રહિત છો અને અપ્રતિબંધ સ્થળ ભોગવો છો, પણ યાદ રાખજો કે આમ મોક્ષ નથી. શબ્દોની સપાટી પરથી આ વાક્યો જોઈએ તો રમૂજ ભર્યા લાગે, કિંતુ આમાં ગહન અર્થ છુપાયેલો છે. તેઓએ કહ્યું કે ત્યાગી થઈને ઘનઘોર વનમાં રહીને આત્મપુરુષાર્થ સાધવા છતાં કલ્યાણ સધાતું નથી. અનંતકાળ સુધી જીવ પોતાની રીતે પ્રયત્ન કર્યા કરે તો પણ જ્ઞાન પામી શકતો નથી. પરંતુ જ્ઞાનીની આજ્ઞાનો આરાધક બનીને ચાલે
તો તેને અંત મુહૂર્તમાં પણ કેવળ જ્ઞાન પ્રાપ્ત થઈ જાય છે. 1955 માક્ષર સુદ પાંચમના દિવસે ઈડરના નિવૃત્તિ ક્ષેત્રમાં આવ્યા. શ્રીમદના નિકટના સગા અને ગાઢ સ્નેહી ડોક્ટર પ્રાણજીવનદાસ મહેતા તે સમયે ઈડર સ્ટેટના ચીફ મેડિકલ ઓફિસર હતા. ઈડરની ભૂમિનું શ્રીમદને વિશિષ્ટ નૈસર્ગિક આકર્ષણ હતું. ઈડરના મહારાજા સાથેના વાર્તાલાપ પ્રસંગમાં આ પ્રદેશની ઐતિહાસિકતા દર્શાવતા શ્રીમદે કરેલા અંગત માર્મિક ઉલ્લેખો સૂચવે છે. જીન શાસનને પૂર્ણપણે પ્રકાશ કરનાર આ છેલ્લા તીર્થંકર અને તેઓના શિષ્ય ગૌતમ આદિ ગણધરોનો વિચરેલાનો ભાસ થાય છે. તેઓના શિષ્યો નિર્માણને પામ્યા, તેમાંનો એક પાછળ રહી ગયેલો જેનો જન્મ આ કાળમાં થયેલો છે, તેનાથી ઘણા જીવોનું કલ્યાણ થવાનું સંભવ છે. આમ શ્રીમદજીએ અગાઉ કહેલી રહસ્ય ગર્ભિત વાતનું આ વાત સાથે અનુસંધાન મળે છે. પરમ સદગુરુ ભગવાન મહાવીર પાસેથી સાક્ષાત સંસ્કાર વારસો લઈને જન્મેલા શ્રીમદનો દિવ્ય આત્મા પૂર્વકાળમાં તે સમયના જ્ઞાની પુરુષના ધન્ય પ્રસંગોનું વારંવાર સ્મરણ કરે છે. શ્રીમદ 15 દિવસ ઈડરમાં રહ્યા. ત્યાં તો મુનિશ્રી લલ્લુજી આદિ 3 મુનિઓ ત્યાં આવી ચડ્યા અને બાકીના 4 મુનિઓ ધીમો વિહાર કરતા પાછળ આવતા હતા. 3જે દિવસે આજ્ઞા પ્રમાણે તે 7 મુનિઓ અગાઉ નક્કી કર્યા મુજબ આંબાના વૃક્ષ નીચે આવ્યા. શ્રીમદજી પણ ત્યાં પધાર્યા. મુનિશ્રી દેવકરણજીનું શરીર કૃષ હોવાથી શિયાળાની કડકડતી ઠંડીને કારણે ધ્રુજતું હતું. આ જોઈને શ્રીમદે કહ્યું, તાડવાય છે, તાડ ઉડાડવી છે. એમ જાણે ભાવની ટાળ ઉડાડવાનો સંકેત આપતા હોય તેમ શ્રીમદ એકદમ ઉચાલવા લાગ્યા. તેવામાં પર્વતની એક મોટી શિલા આવી. શ્રીમદ બોલ્યા, ભગવાન પૂર્વી શિલા પર બિરાજ્યા એવું શાસ્ત્રમાં કહેવામાં આવે છે, તે આ પૂર્વી શિલા. અને પછી શ્રીમદે દ્રવ્ય સંગ્રહનું વાંચન શરૂ કર્યું, જે સાંભળીને મુનિઓએ અપાર આનંદ ઉલ્લાસ અનુભવ્યો. 4થા દિવસે એ જ કાંકરા કાંટાવાળી વિષમ જગ્યાએ થઈને પહાડ ઉપર ગયા. પહાડ ઉપર પહોંચ્યા પછી એક શિલા પર સર્વે બિરાજ્યા. શ્રીમદે કહ્યું, અહીં એક વાઘ રહે છે, પણ તમે કોઈ ડરશો નહીં. આટલું કહ્યા પછી ગુડાર્થમાં કહેતા હોય એમ અદ્ભુત રીતે કહ્યું, જુઓ આ સિદ્ધ શિલા છે અને આ બેઠા છીએ તે સિદ્ધ. એ પછી આત્મમસ્ત અવધૂત યોગેન્દ્ર શ્રીમદ ઈડરના પહાડોમાં અને ગુફાઓમાં નિર્ભય કેસરી સિંહની જેમ એકાકી નિર્ભયતાથી 2.5 મહિના સુધી વિચર્યા. આત્મમગ્ન અવધૂત શ્રીમદની ધૂનોનો ગગનભેદી દિવ્ય ધ્વનિ ઈડરના પહાડોમાં ગુંજવા લાગ્યો. દ્રવ્યાનુયોગની અમર ગાથાઓ એના શિખરોને વીંટળાઈ વળી. મા મુજ્જહ મા રજ્જહ મા દુસ્સહ ઇઠણી અથ્થેસુ થિરમિચ્છહ જઈ ચિતમ વિચિત્ત જાણપ સિદ્ધિએ પણતીસ સોલ છપ્પણ ચદુ દુગમે ગચ જવહ જાણહ પરમેઠી વાચ ચાણમ મણમ ચ ગુરુવે એષણ જમ કિંચી વી ચિંતતો ગિરી હવિતિ હવે જદાસાહુ લબ્ધુણય એયતમ તદાહુતમ તશ્ચણિચ્ચયમ જ્ઞાનમ. કંટક અવગણ તો ચાલ્યો જાય, ઝાડી ઝાકરા વાળી કંટક અવગણ તો ચાલ્યો જાય. ઈડર ના પાડો ને ભેદ તો અવધૂત ચાલ્યો જાય, ચાલ્યો જાય. એક જોગી ચાલ્યો જાય, એક જોગી ચાલ્યો જાય, એક જોગી ચાલ્યો જાય, એક જોગી ચાલ્યો જાય.
સ્થિત થાય શ્રી મહાવીર નો અંતિમ શિષ્ય કુડવી શિલા સ્થિત થાય સત્સંગ નો રંગ જમાવતો અસંગ યોગીશ્વર થાય યોગીશ્વર એક જોગી ચાલ્યો જાય એક જોગી ચાલ્યો જાય એક જોગી ચાલ્યો જાય એક જોગી ચાલ્યો સારનો રસિયો જોગી નિરાગ ચાલ્યો જાય સમય સારનો રસિયો જોગી નિરાગ ચાલ્યો જાય દિવ્ય ધ્વનિનું ગુંજન કરતો પરમ કૃપાળુ એક જોગી ચાલ્યો જાય એક જોગી ચાલ્યો જાય એક પરમ જ્ઞાની દિવ્ય દ્રષ્ટા શ્રીમદની ભાવભક્તિ પરમ ઉત્કૃષ્ટ પ્રકારની હતી અને તે અનન્ય ભાવભક્તિથી સહજ ઉદ્ગાર રૂપે સ્ફુરિત થયેલા શ્રીમદના ભાવ નમસ્કારો અદ્ભુત હતા. હે સર્વોત્કૃષ્ટ સુખના હેતુભૂત સમ્યક દર્શન, તને અત્યંત ભક્તિથી નમસ્કાર છે. આ અનાદિ અનંત સંસારમાં અનંત અનંત જીવો તારા આશ્રય વિના અનંત અનંત દુઃખને અનુભવે છે. તારા પરમાનુગ્રહથી સ્વસ્વરૂપમાં રુચિ થઈ પરમ વિતરાગ સ્વભાવ પ્રત્યે પરમ નિશ્ચય આવ્યો, કૃતકૃત્ય થવાનો માર્ગ ગ્રહણ થયો. હે જીન વિતરાગ, તમને અત્યંત ભક્તિથી નમસ્કાર કરું છું. તમે આ પામર પ્રત્યે અનંત અનંત ઉપકાર કર્યો છે. હે કુંદ કુંદાદી આચાર્યો, તમારા વચનો પણ સ્વરૂપાનુસંધાનને વિશે આ પામરને પરમ ઉપકારભૂત થયા છે તે માટે હું તમને અતિશય ભક્તિથી નમસ્કાર કરું છું. હે શ્રી સૌભાગ, તારા સત્સમાગમના અનુગ્રહથી આત્મદશાનું સ્મરણ થયું તે અર્થે તને નમસ્કાર હો. શ્રીમદના જીવનનો આદર્શ ભગવાન શ્રી મહાવીર હતા. મહાવીરનો એમના અંતરમાં વાસ હોય અને એમના આત્માનો એમને પ્રત્યક્ષ ભાસ હોય તેમ લાગે છે. મહાવીરના શુદ્ધ પરમાર્થ માર્ગ પ્રત્યેની અનન્ય પરમાર્થ ભક્તિને લીધે જ શાસન હિતચિંતક શ્રીમદ પરમ કારુણ્ય વૃત્તિથી આ મતભેદાતીત અખંડ એક વિતરાગ માર્ગના ઉદ્ધારની ભાવના સતત ધરાવતા હતા. વર્તમાન અવદશા જોઈ શાસનદાજની વેદનાથી નીકળેલા તેઓના આ અંતરોદ્ગાર પોકારે છે. હે નાથ, કા ધર્મોન્નતિ કરવારૂપ ઈચ્છા સહજપણે સમાવેશ પામે તેમ થાવ, કાં તો તે ઈચ્છા અવશ્ય કાર્યરૂપ થાવ. અવશ્ય કાર્યરૂપ થવી બહુ દુષ્કર દેખાય છે, કેમ કે અલ્પ અલ્પ વાતમાં મતભેદ બહુ છે અને તેના મૂળ ઘણા ઊંડા ગયેલા છે. મૂળ માર્ગથી લોકો લાખો ગાઉ દૂર છે. એટલું જ નહીં પણ મૂળ માર્ગની જિજ્ઞાસા તેમને ઉત્પન્ન કરાવવી હોય તો પણ ઘણા કાળનો પરિચય થયે પણ થવી કઠણ પડે તેવી તેમની દુરાગ્રહદીથી જડપ્રધાન દશા વર્તે છે. ધર્મ ઉન્નતિ કરવા શ્રી સદગુરુ શ્રીમદે ભવ્ય યોજના ઘડી હતી. જે સાધનો વડે તે યોજના પાર પડે તેની સ્મૃતિ કરતા તેઓ સ્વયં કહે છે. બોધબીજનું સ્વરૂપ નિરૂપણ મૂળ માર્ગ પ્રમાણે ઠામ ઠામ થાય. ઠામ ઠામ મતભેદોથી કંઈ જ કલ્યાણ નથી એ વાત ફેલાય. પ્રત્યક્ષ સદગુરુની આજ્ઞા એ ધર્મ છે,
એમ વાત લક્ષમાં આવે. દ્રવ્યાનું યોગ આત્મવિદ્યા પ્રકાશ થાય. ત્યાગ વૈરાગ્યના વિશેષપણાથી સાધુઓ વિચરે. નવતત્વ પ્રકાશ, સાધુધર્મ પ્રકાશ, શ્રાવક ધર્મ પ્રકાશ, વિચાર, ઘણા જીવોને પ્રાપ્તિ. આ ભવ્ય યોજનાનો અમલ કરવા માટે દેહ છતાં વિદેહી શ્રીમદ પૂર્ણપણે સમર્થ હતા. તે સમયની અંતરંગ દશા અનોખી હતી. સર્વથી સર્વ પ્રકારે હું ભિન્ન છું, એક કેવળ શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ પરમોત્કૃષ્ટ અચિંત્ય સુખ સ્વરૂપ માત્ર એકાંત શુદ્ધ અનુભવ રૂપ હું છું. ત્યાં વિક્ષેપશો, વિકલ્પશો, ભયશો, ખેદશો, બીજી અવસ્થાશી. હું માત્ર નિર્વિકલ્પ શુદ્ધ શુદ્ધ પ્રકૃષ્ટ શુદ્ધ પરમ શાંત ચૈતન્ય છું. હું માત્ર નિર્વિકલ્પ છું. હું નિજ સ્વરૂપમય ઉપયોગ કરું છું, તન્મય થાઉં છું. શાંતિ, શાંતિ, શાંતિ. અધ્યાત્મ દશાની પરાકાષ્ઠા પામી અધ્યાત્મ મૂર્તિ બની ગયેલા શ્રીમદ સર્વસંગ પરિત્યાગ કરીને જગત કલ્યાણાર્થે નીકળી પડવાની તૈયારીમાં હતા. ત્યાં જ 1956ના પોષ મહિનામાં તેઓને અસાધ્ય રોગ લાગુ પડ્યો. એમનો દેહ વ્યાધિગ્રસ્ત બન્યો અને એ વ્યાધિ ઉત્તરોત્તર વધતી ગઈ. પ્રથમ તો સામાન્ય અશક્તિ જણાતી હતી, પણ પછીથી નિદાન થયું કે મુખ્ય બીમારી તો સંગ્રહણીની છે. આ બીમારી વખતે ડોક્ટર પ્રાણજીવનદાસ જગજીવનદાસ મહેતા આદિની ઘણી કાળજીભરી સારવાર ચાલુ હતી. શ્રીમદ વખતો વખત ડોક્ટર પ્રાણજીવનદાસ ભાઈને તથા તેઓની કાળજી લેનાર સર્વને સૂચના કરતા કે હું આર્ય છું, આથી અનાર્ય ઔષધિ મારી સારવારમાં ઉપયોગમાં લેશો નહીં. શરીર ઉત્તરોત્તર ખસાવા લાગ્યું. બીમારી એમના દેહની આસપાસ વધુ ને વધુ વીંટળાવા લાગી. એ પછી હવાફેર માટે શ્રીમદ ધરમપુરથી અમદાવાદ આવ્યા. ત્યાં સાબરમતીના કાંઠે ભીમનાથના આરે શ્રીમદજીએ મુનિશ્રી લલ્લુજીને લખી જણાવ્યું, આજે દશા આદિ સંબંધી જે જણાવ્યું અને બીજ વાવ્યું છે તેને ખોતરશો નહીં, તે સફળ થશે. આમ પ્રભુજીના જીવનને ધન્ય કરેલ મહાન આચાર્યોના અપ્રસિદ્ધ ગ્રંથો પ્રસિદ્ધ કરવાના ઉદ્દેશથી શ્રીમદે વડવાણમાં 1956ના ભાદ્રપદ માસમાં પરમશ્રુત પ્રભાવક મંડળની સ્વહસ્તે સ્થાપના કરી. પરમ કૃપાળુ દેવની પ્રેરણા અને માર્ગદર્શનથી સંવત 1957ના મહાસુદ પાંચમના પુણ્યાત્મા શ્રી ગાંડાબાઈ ભાઈજીના વરદ હસ્તે ખંભાત ખાતે શ્રી સુબોધક પુસ્તકાલયની સ્થાપના થઈ. દિન પ્રતિદિન શ્રીમદના દેહનું સ્વાસ્થ્ય કથળતું જતું હતું, પણ આત્મારામી શ્રીમદ તો અત્યંત નિરાકુળ અને પૂર્ણ સ્વસ્થ જ હતા. અહીં વઢવાણમાં શ્રીમદની વિતરાગ મૂર્તિનો સાક્ષાત્કાર કરાવે એવા ફોટાનો, પદ્માસન અને કાયોત્સર્ગ મુદ્રાવાળા ચિત્રપટનો મુમુક્ષુ જગતને લાભ મળ્યો. મુમુક્ષુ ભાઈ શ્રી સુખલાલની ખાસ ભક્તિપૂર્ણ વિનંતીને કારણે શ્રીમદે આ ચિત્રપટ માટે અનુમતિ આપી. શ્રીમદે છેલ્લે જન્મક્ષેત્ર વવાણિયા છોડ્યું ત્યારે જતી વખતે પહેલા પોતાના ઘર અને ડેલીને, એ પછી માતા પિતા અને મિત્રોને વારંવાર નમસ્કાર કર્યા. ગામના પાદરે આવ્યા ત્યારે શ્રીમદે પોતાના ગામને નમસ્કાર કર્યા હતા. હવાફેર માટે આટલા બધા સ્થળાંતર કર્યા છતાં શ્રીમદનું શરીર સુધરવાને બદલે વધારે ક્ષીણ થતું ગયું. એક સમયે એમના તંદુરસ્ત શરીરનું વજન 130-140 રતલ રહેતું, તે ઘટીને 57 રતલ જેટલું થઈ ગયું. 1957ના ફાગણ સુદ છઠના દિને વઢવાણથી રાજકોટ પધાર્યા. નિર્ગ્રંથ પંથે અપ્રમત યોગ ધારાએ અનંત નિર્જરા કરતા શ્રીમદ તીવ્ર સંવેગથી
આધ્યાત્મિકતાના શિખર તરફ ગતિ કરી રહ્યા હતા. દેહોત્સર્ગના લગભગ એક મહિના પહેલા તેઓ જણાવે છે, ઘણી ત્વરાથી પ્રવાસ પૂરો કરવાનો હતો. ત્યાં વચ્ચે સહરાનું રણ સંપ્રાપ્ત થયું. માથે ઘણો બોજો રહ્યો હતો. તે આત્મવીર્ય કરી જેમ અલ્પકાળે વેદી લેવાય તેમ પ્રગટના કરતા પગે નિકાચિત ઉદયમાન થાક ગ્રહણ કર્યો. અવશ્ય કર્મનો ભોગ છે, ભોગવવો અવશેષ રે, તેથી દેહ એક જ ધારીને જાશું સ્વરૂપ સ્વદેશ રે. તીવ્ર અશાતાના ઉદયમાં પણ શ્રીમદની સમતા અદ્ભુત હતી. આનું પ્રમાણ આપતા તેમના ઉદ્ગારો આ રહ્યા. વેદનીય તથારૂપ ઉદયમાનપણે વેદવામાં હર્ષશોકશો, સમ્યક પ્રકારે વેદના અહિયા સ્વરૂપ પરમ ધર્મ પરમ પુરુષોએ કહ્યો છે. તીક્ષ્ણ વેદના અનુભવતા સ્વરૂપ ભ્રંશ વૃત્તિ ન થાય એ જ શુદ્ધ ચારિત્રનો માર્ગ છે. ઉપશમજ જે જ્ઞાનનું મૂળ છે તે જ્ઞાનમાં તીક્ષ્ણ વેદના પરમ નિર્જરા ભાસવા યોગ્ય છે. દેહોત્સર્ગ પૂર્વે 10 દિવસે રાજકોટમાં ચૈત્ર સુદ નોમ રામનવમી 1957ના મુમુક્ષુ જનની વિનયપૂર્ણ વિનંતીથી એ દિવસે શ્રીમદે દિવ્ય અંતિમ સંદેશો આપ્યો છે. તે સમયે તેમના શરીરની અશક્તિ એટલી બધી હતી કે તેઓ જાતે લખી શકતા પણ નહોતા, છતાં એમનો આત્મા સનાતન સ્વસ્થ હતો. શ્રીમદે સકળ યોગ માર્ગનું અપૂર્વ રહસ્ય આમાં પ્રકાશ્યું છે. ઈચ્છે છે જે જોગી જન અનંત સુખ સ્વરૂપ, મૂળ શુદ્ધ તે આત્મપદ સયોગી જીન સ્વરૂપ, સયોગી જીન સ્વરૂપ. સ્વરૂપ પણ જાય ઉપજે મોહ વિકલ્પથી સમસ્ત આ સંસાર અંતર્મુખ અવલોકતા વિલય થતા નહીં વાર, અંતર્મુખ અવલોકતા વિલય થતા નહીં વાર. શ્રીમદની શારીરિક શક્તિ ઉત્તરોત્તર ક્ષીણ થતી ગઈ. એટલા અશક્ત બની ગયા કે બેસવા ઉઠવાની શક્તિ પણ ન રહી. રાજકોટમાં ગામ બહાર ખુલ્લી હવાને કારણે સદરમાં નર્મદા મેન્શનમાં મુકામ રાખેલો. તબિયત નરમ થતાં પૂજ્ય દેવમાને ખૂબ દુઃખ થયું. ત્યારે પ્રભુએ કહ્યું, જે છે તે પરમ દિવસ. આમ કહી અટકી ગયા અને માતાને માળા ફેરવવાનું જણાવ્યું. ચૈત્રવદ ચોથનો દિન આવી પહોંચ્યો. દેહ ત્યાગના આગલા દિવસે સાયંકાળે શ્રીમદના નાનાભાઈ મનસુખભાઈ, રેવાશંકરભાઈ, નરોત્તમભાઈ વગેરેની હાજરીમાં શ્રીમદ ચેતવણી રૂપ બોલ્યા, તમે નિશ્ચિંત રહેજો, આત્મા શાશ્વત છે, અવશ્ય વિશેષ ઉત્તમ ગતિને પ્રાપ્ત થવાનો છે. તમે શાંતિ અને સમાધિપણે પ્રવર્તશો. જે રત્નમય જ્ઞાનવાણી આ દેહ દ્વારા એ કહી શકવાની હતી તે કહેવાનો સમય નથી. તમે પુરુષાર્થ કરશો. રાત્રે 2:30 વાગે
શ્રીમદ ને અત્યંત શરદી થઈ. તે સમયે તેઓ શ્રીએ જણાવ્યું, નિશ્ચિંત રહેજો, ભાઈનું સમાધિ મૃત્યુ છે. ઉપચાર કરતા શરદી ઓછી થઈ ગઈ. સવારે 7:30 વાગે જે બિછાનામાં શયન કરેલ તેમાંથી એક કોચ પર ફેરવવા મનસુખભાઈને કહ્યું. મનસુખભાઈને લાગ્યું કે અતિ અશક્તિ હોવાથી આવો ફેરફાર કરવો નહીં. આ સમયે શ્રીમદે આજ્ઞા કરી કે ત્વરાથી ફેરફાર કર. એટલે મનસુખભાઈએ સમાધિસ્થ ભાવે સૂઈ શકાય એવા કોચ ઉપર વ્યવસ્થા કરી. 7:45 વાગે સવારે દૂધ આપ્યું, તે તેઓએ લીધું. તદ્દન સંપૂર્ણ શુદ્ધિમાં મન વચન અને કાયા રહ્યા હતા. 8:45 કહ્યું, મનસુખ, દુઃખ ના પામતો, માને ઠીક રાખજે, હું મારા આત્મ સ્વરૂપમાં લીન થાઉં છું. વઢવાણ કેમ્પમાં જે સ્થિતિમાં ઊભા ઊભા ચિત્રપટ પડાવ્યું હતું બરાબર એ જ સ્થિતિમાં કોચ ઉપર 5 કલાક સુધી સમાધિ રહી. 7:45 થી 2 વાગે પ્રાણ છૂટ્યા સુધી લઘુશંકા, દીર્ઘશંકા, મોઢે પાણી કે આંખે પાણી કે પરસેવો કંઈ પણ જણાતું નહોતું. આવા સમાધિ સ્વભાવે તે પવિત્ર આત્મા અને દેહનો સંબંધ છૂટ્યો. જેમ તીર્થંકરોના નિર્વાણથી સમેત શિખરજી, ગિરનારજી, પાવાપુરીજી પવિત્ર તીર્થધામ બન્યા છે, તેમ આત્માની ઉત્કૃષ્ટ ઐશ્વર્યતાને પામી કેવળ લગભગ ભૂમિકાને સ્પર્શી પરમ કૃપાળુ દેવ થકી રાજકોટની ભૂમિ પવિત્ર તીર્થધામ બની. આવો એ મૂળ ધર્મની ઉપાસનાની અખંડ જ્યોત આપણા હૃદયમાં પ્રગટાવવા માટે પરમ કૃપાળુ દેવ શ્રીમદ રાજચંદ્રને પ્રાર્થના કરીએ. હે પરમ કૃપાળુ દેવ, જન્મ જરા મરણાદિ સર્વ દુઃખોનો અત્યંત ક્ષય કરનારો એવો વિતરાગ પુરુષનો મૂળ માર્ગ આપ શ્રીમદે અનંત કૃપા કરી મને આપ્યો. તે અનંત ઉપકારનો પ્રતિ ઉપકાર વાળવા હું સર્વથા અસમર્થ છું. વળી આપ શ્રીમદ કંઈ પણ લેવાને સર્વથા નિસ્પૃહ છો, જેથી હું મન વચન કાયાની એકાગ્રતાથી આપના ચરણારવિંદમાં નમસ્કાર કરું છું. આપની પરમ ભક્તિ અને વિતરાગ પુરુષના મૂળ ધર્મની ઉપાસના મારા હૃદયને વિશે ભાવ પર્યંત અખંડ જાગૃત રહો એટલું જ માગું છું, તે સફળ થાઓ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સુખધામ અનંત સુસંત ચહિ, સુખધામ અનંત સુસંત ચહિ, દિન રાત રહે તધ્યાન મહિ, દિન રાત રહે તધ્યાન મહિ, પર શાંતિ અનંત સુધામય જે, પર શાંતિ અનંત સુધામય જે, પ્રણમુ પદ તે વર